ઓકે, નાઉ વી આર લાઈવ. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ ભક્તિ શાસ્ત્રી અને ચેપ્ટર 1 ને વિભાગ બીજો, અને ટોટલ આ ત્રીજું સેશન આજે ભક્તિ શાસ્ત્રીનું આપણે લેવા જઈ રહ્યા છે. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આઈ હોપ કે તમે બધા ભક્તિ શાસ્ત્રીના જ પાર્ટિસિપન્ટ આમાં હશો. અને આજે આપણી સાથે વિમલા માતાજી આઈ થિંક જોડાયા નથી, તો જેનું ભક્તિ શાસ્ત્રી ઓલરેડી કમ્પ્લીટ થયું છે એ લોકો લેફ્ટ થઈ જશે આ ક્લાસમાંથી. જેનું કમ્પ્લીટ થયું છે તે અલ્પા વિક્રમ ગોર માતાજી, દેન બીજા કોઈ છે કે જેનું કમ્પ્લીટ થયું છે અને આ हाँ ક્લાસમાં ओके છે? प्रभु जी। યસ માતાજી, પ્લીઝ પ્લીઝ. અમરીશ પ્રભુ છે, હરે કૃષ્ણ. નથી આવ્યા? પ્રભુજી એ તો લગનમાં છે. ઓકે ઓકે, દેન ઓકે. આજે કો હોસ્ટની સેવા માટે કોઈ છે વિરલાઓ? તો હેન્ડ રેઝ કરી દે તો હું અમને કો હોસ્ટ બનાવી દઉં છું મ્યુટ અનમ્યુટ કરવા માટે. યસ, થેન્ક યુ. હીર માતાજી એન્ડ વિક્રમી કૃષ્ણદાસ, વિક્રમી કૃષ્ણ પ્રભુ, સોરી, એન્ડ સુરક્ષા માતાજી. તમને કોસ્ટ બનાવ્યા છે ત્રણેયને. બેકગ્રાઉન્ડ નોઇઝ નું ધ્યાન રાખજો પ્લીઝ, મ્યુટ કરી દેજો જેનું પણ માઇક ચાલુ થાય એ તરત જ. તો મંગલાચરણ થી આપણે સેશન શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. શ્રીલ પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશંખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવે પ્रणमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ, પ્રણામ. બધાના વિડીયો ઓન રાખવા ઇટ્સ કમ્પલસરી. પૂનમ મંડલ માતાજી, જયશ્રી પટેલ માતાજી એન્ડ ગીતા પ્રિયા માતાજી. Video off is not allowed in Bhakti Shastri. Please turn on your on video, please. તો હરે કૃષ્ણ પ્રભુજી, હું 5 મિનિટ પછી ઓન કરું છું, મારે 5 મિનિટ બ્રેક જોઈએ છે એટલે. યસ યસ પ્લીઝ. ઓકે, તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ મારે તમારી સાથે પહેલા શેર કરવા જવી છે. તમને બધાને સ્લાઇડ વિઝિબલ હશે તો હું તમારી સાથે શેર કરું છું. તમે જે લોકોએ એટેન્ડન્સ ભરો છો, તમે જે લોકો સાધના ચાર્ટ ભરો છો, તમને વિઝિબલ છે? અમરીશનાથ કૃષ્ણ પ્રભુ જો તમે અલગ અલગ નામથી ડુપ્લિકેટ નામ તમારા જો કેટલા છે. અમરીશનાથ કૃષ્ણદાસ, અમરીશનાથા કૃષ્ણદાસ, અમરીશનાથા કૃષ્ણદાસ, 3 નામથી તમે ભર્યું છે. તો આ સાધના ચાર્ટ આપણે બહુ અઘરું પડશે મારે જોવું. અનિતા ગોહિલ માતાજી, એના પણ 2 અલગ અલગ ડુપ્લિકેટ આવ્યા છે. એટલે પ્રભુજી એમાં એવું છે કે પેલું જે આપણે સ્ટાર્ટિંગમાં મારું પાર્થ પ્રભુજી અનિતા ગોયલ લખેલું છે અને હું લેવલ 2, 3 માં અનિતા બા લખું છું. એટલે હવે તમને જ પૂછવા માંગતી હતી કે કયું રાખું પ્રભુજી? તમારા સર્ટિફિકેટમાં જે નામ જોઈતું હોય તે.
એટલે આપણે આગળ લેવલ ધારો 2 કે માં હોય એ કન્ટિન્યુ રાખો તો બેટર રહેશે. ઓકે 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 Yes. હરે દર્શના રાજગોર માતાજી તમે જોઈ શકતા હોય તો તમારા સ્પેલિંગ તમે જોઈ શકો છો. દર્શના રાજગોર, દર્શના રાજગ 6, પછી અલગ અલગ બધા નામ છે. હરિપ્રિયા દેવીદાસી માતાજી તમને પણ 2 ડુપ્લિકેટ્સ મતલબ 2 વાર સાધના એટેન્ડન્સ ભરેલા છે. જયશ્રી અટેલ અને જયશ્રી પટેલ. નૈના ઠક્કર, એકમાં નૈના ઠક્કરમાં સ્પેસ નથી. ઓકે, તો આ અલગ અલગ ડુપ્લિકેટ્સ ના કારણે સાધના પ્રભુજી જે ચાર્ટ નામ આવ્યું છે એનું મને પિક્ચર પાડીને મોકલશો, શેનું ખબર પડે. ને તમારી Thank સામે you. છે ને માતાજી પિક્ચર્સ અત્યારે સ્લાઇડ શેર Hold કરી on. ફોનમાં સ્લાઇડ શેર છે ઓલરેડી. સુરેશભાઈ, સ્વભક્તિ શ્રીયા માતાજી તમારા પણ 2 ડુપ્લિકેટ્સ છે. પ્લીઝ ટેક એટલે કેર. શું પ્રોબ્લેમ છે પ્રભુજી? 2 વખત પ્રભુજી તમે મારું નામ એટેન્ડન્સ તો ભરો સેમ છો. જ છે. હા, 2 વખત એટેન્ડન્સ 2 વખત ભરો છો. પ્રભુજી એક ઓકે. દિવસ હું બહાર હતી ને એટલે મને એમ હતું કે નેટવર્ક ઇસ્યુ છે તો કદાચ નહીં ભરાય હોય એટલે મેં બીજી ઓકે, વખત હા, ભરી હતી. હવેથી ધ્યાન રાખજો. હવે જે ઓકે તમારી સામે જે રિપોર્ટ છે સાધના ચાર્ટ નો છે, બહુ મહત્વનો છે. તમે જો બરાબર. સાધના ચાર્ટ 7 દિવસમાં અનિતાબા ગોહિલજીએ 13 વખત સાધના ચાર્ટ ભરી દીધો છે. અનિતા માતાજી રોજ 2 વાર ભર્યો છે. એવરી ડે 2 ટાઈમ્સ. બરાબર. તો આ ડુપ્લિકેટ છે. એક જ વાર ભરવાનો છે. બરાબર. 7 માંથી 7 હોય એવા પાર્ટિસિપેન્ટ છે. એક તો અમરીશ કૃષ્ણનાથ પ્રભુ, દેન અનિતા ગોહિલ માતાજી, દેન ધ્રુતિ નહીં, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, હિરણમય કેશવી માતાજી, જિગ્નેશ ગીરી પ્રભુ, દેન કિંજલ માતાજી, મીનાબેન રાવલ, મોના માતાજી, નૈના માતાજી, એન્ડ યસ નીતુ માતાજી, પૂનમ માતાજી, રમેશ પ્રભુ, સુરક્ષા બહેન, સુરેશભાઈ પ્રભુ એન્ડ વિક્રમી કૃષ્ણ પ્રભુ. હવે આમાં જે આ 7 વાળા સુપબ, પણ આમાં અમુકના તો એક જ વાર સાધના ચાર્ટ છે, લાઈક બેલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, હું પણ લેવલ 5 નો ડેલી ભરું છું સાધના ચાર્ટ, પણ મારું નામ જ નથી આમાં. તો હા, કઈ ચેક તો એક કરવું છે વખત તમે પ્રભુજી? જિગ્નેશ મારું દરબાર પણ નામ પ્રભુ નથી. અને વિમલા માતાજીને બંનેને પૂછવું પડશે તમારે. મારું પણ નામ નથી પ્રભુજી. અમે છે ને આપણે જૂનું હતું ને આપણે જે એમાં અમે જૂનું કરીએ છીએ. આપણું છે માતાજી, જૂનું આપણું છે, જે આપણે ભક્તિ શાસ્ત્રી કર્યું એ નવી લિંક છે, એ તમારું નવી લિંકમાં તમારે ભરવું પડશે. પ્રભુજી જૂનામાં હવે નથી ભરવાનું? જૂનામાં ભરો તો વાંધો નથી. હું પોતે જૂનામાં મારો ભરું છું, એક ડેટા સ્ટોર રહે એટલા માટે. અમે જૂનાની એમાં લિંક ભરતા છે હતા. ડિસ્ક્રિપ્શનમાં આવેલી છે, જૂનામાં છે, જૂની લિંક છે. અને હવે જે શેર કરવામાં આવે છે ગ્રુપમાં એ નવી છે. આગળ ઓકે, ત્યાં એટલે એમાં કન્ફ્યુઝન ના ભરવાનું થાય છે. ને એટલા માટે 2 ગ્રુપ જુદા આપણે કરવાના છીએ. ત્યાં ઓકે. સુધી તમે લોકો જોઈ લો કે 2 લિંકમાં આપણે સાધના ચાર્ટ ભરવાના છે, એટલે તમારું અહીં નામ નથી. પ્રભુજી આમાં હરે મારું નામ કૃષ્ણ પણ પ્રભુજી. પ્રભુજી બિન્ની નું પણ નામ નથી, બિન્ની પાસવાલાનું નામ નથી, એને પણ ભરેલું છે, એનું નામ એ નથી આવ્યું. વિમલા જૂનામાં વ્રજગાની છે, એમનું માતાજી વિમલા વ્રજગાની છે, અને 7 પ્રભુજી ડેઝ મારું ભરેલું પણ છે. અને વ્રજરાની વિનીતા માતાજી તમારું પણ છે. અને યસ 7 દિવસ તમે લોકો ભરેલા છે. મતલબ પ્રભુ જેને મારું તો નામ જ નથી આમાં. તમારું નામ નથી, તમે જૂનામાં ભરતા હશો માતાજી. હા, હું જૂનામાં તો જ કરું છું પછી એટલે. તો આ નવામાં ક્યાંથી હોય? તમે નવી સરથી ભક્તિ શાસ્ત્રી ચાલુ કર્યું મારી સાથે, તો એની લિંક નવી છે. નવો સાધના ચાર્ટ ભરવો પડશે. બંનેમાં આપણે ભરવો પડશે થોડો ટાઈમ. જ્યારે ઓલામાં કમ્પ્લીટ થઈ જશે આપણી સીબીએની ની બધી એક્ઝામ, ત્યારે એમાં તમે સ્ટોપ કરી શકો છો. ત્યાં સુધી ત્યાં અને અહીંયા બંને જગ્યાએ ભરવો પડશે આપણે. ઓકે, એટલે ઓકે હવેથી પ્રભુ. ધ્યાન રાખજો, જે લોકો ખ્યાલ નથી એના માટે. ડન. હરે કૃષ્ણ આ 2 બહુ પ્રભુજી. મહત્વનું. યસ અમરીશ પ્રભુ. પ્રભુજી પેલા નામમાં મારે શું છે, પેલું જે લિસ્ટ આવ્યું ને એ પ્રમાણે મેં ચેન્જ કરી પહેલા દિવસે તો એ ઉમેર્યો છે ખાલી આગળમાં. નહીં અને બાપુ, એક વખત છે ને એ ઉમેર્યો છે, એક વખત નથી ઉમેર્યો. એક વખત કૃષ્ણામાં એ લખ્યો છે, એક વખત કૃષ્ણામાં એ નથી લખ્યો. એવું કર્યું તમે, એવું છે. એટલે 3 વખત ડુપ્લિકેટ થયા છે. એટલે બસ તમે હવે એક જગ્યાએ સ્પેલિંગ લખી લો કે આ જ સ્ટાન્ડર્ડ હું મારો સ્પેલિંગ રાખીશ બધી જ જગ્યાએ. બરાબર. હરે યસ કૃષ્ણ. યસ પ્લીઝ, થેન્ક યુ. સ્ટાર્ટ કરશું આપણે. ઘણો બધો આમાં સમય લીધો છે અમારે, ઘણું બધું સેશન ને તમારું લેવાનું છે, અને આપણે ઘણી બધી આજે ચર્ચાઓ પણ કરવી છે. હરે તમારો કૃષ્ણ પ્રભુજી, એક વાત પૂછવી હતી. પૂછો. મારા લેવલ 1, 2, 3 બધા સર્ટિફિકેટ શોભાબેન ગુર્જર નામના છે, તો હવે લેવલ 5 માં મેં દીક્ષા લઈ લીધી, તો સ્વભક્તિ શ્રેયા દેવી સ્વભક્તિ, લખું કે શોભાબેન સ્વભક્તિ ગુર્જર? નહીં, હવે જ્યારથી આગળ તો ઇનિશિયેટેડ નામ જ માતાજી. એટલે આગળના સર્ટિફિકેટ શોભાબેન ચાલે ગુર્જર ના તો વાંધો નહીં ને? ચાલે ચાલે ચાલે, એ તો ખબર ઓકે જ હોય ઓકે ને, ઇનિશિયેશન પહેલાનું નામ ખ્યાલ હોય. ઓકે. ઓકે, હવે હરે તમે તમારા માઇક બધાના મ્યુટ કરી દો.
અને તમે મને એ કહો કે ગયા સેશનમાં શું ચર્ચા કરી હતી, કેટલાને યાદ છે? પેલા તો લાસ્ટ સેશનમાં મોટું મોટું શું ચર્ચા કરેલી છે? હું રેન્ડમલી પૂછું છું તમને બધાને. દર્શના માતાજી, તમારો વિડીયો ઓફ છે. મને તમે કહો, અનિતા માતાજી, લાસ્ટ સેશનમાં શું ચર્ચા થઈ છે? હરે કૃષ્ણ પ્રભુજી. લાસ્ટ સેશનમાં આપણે અધ્યાય 1 ના આપણે 22 શ્લોક સુધી લીધા અને Okay. મૂળ પ્રભુપાદના મૂળ અને મિશન વિશે આપણે વધારે ચર્ચા કરી હતી. અને 22 શ્લોક નથી આપણે લીધા, એમાં આપણે 11 શ્લોક સુધી ચર્ચા થઈ. હા સોરી 11 શ્લોક સુધી ચર્ચા કરી. અને Okay. આપણે પ્રભુપાદના મૂળ મિશન વિશે આપણે એક વખત આપણે એના પેલા ઓલા રૂમમાં જઈ અને આપણે વાત કરી. અને Okay. પછી આપણે દુર્યોધનની જે પેલી શું કહેવાય એની માનસિકતા, હા એના મુત્સદ્દીગીરી. વિશે. ડન હા ડન. અસિતા માતાજી, બાકીના પોઈન્ટ બોલો, ડુપ્લિકેટ નહીં કરતા, પેલા બોલાઈ ગયા હોય એ નહીં. બોલો, હા શું પ્રભુજી, ચર્ચા ગોવિંદ કરી? ભાષ્ય પર આપણે વાત થઈ હતી. હરી બોલ. બલદેવ વિદ્યાભૂષણજીની આપણે ચર્ચા કરી. ગોવિંદ ભાષ્ય, પ્રામાણિક સંપ્રદાય કોને કહેવાય એની ચર્ચા કરી. જયપુરના રાજાવાળી સ્ટોરી આપણે લીધી, રિયલ ઇન્સિડન્ટ્સ. ઓકે માતાજી, બીજા પોઈન્ટ બોલો. ગયા વખતે શું ચર્ચા કરી હતી આપણે? એ જ યાદ છે પ્રભુ, બાકી તો એ અનિતા જ યાદ ભાભીએ છે. કીધું એ જ મારા પ્રભુ. ઓકે ઓકે ઓકે. યસ, ડોક્ટર કૃપાલી માતાજી બોલો, ગયા વખતના સેશનમાં શું ચર્ચા થઈ? એ દુર્યોધનની મુત્સદ્દગીરી અને યુદ્ધના વિજય થવાના કારણોની ચર્ચા કરવાના હતા, પણ પછી બાકી રહી ગઈ હતી એવું હતું. બાકી રહી ગયું હતું. ઓકે. યસ, પૂનમ માતાજી બોલો. પ્રભુજી 1 થી 11 માં યુદ્ધની તૈયારી કેવી રીતે થઈ છે એના કારણો આપણે ડિસ્કસ કર્યા હતા. યુદ્ધની તૈયારીના કારણો બાકી છે, આજે લેવાના છે. મુત્સદ્દીગીરીના કારણો, યુદ્ધની તૈયારીના જે મોરચો બંધાઈ ગયો છે એ તમને હોમવર્કમાં આપ્યું હતું, તમને યાદ હોય તો. આપણે ચર્ચા નથી કરી ને, બાકી છે ને? બરાબર. આપણે છેલ્લે બ્રેકઆઉટ રૂમ કમ્પ્લીટ કર્યો, એ મુત્સદ્દીગીરીના પોઈન્ટ ઉપર કમ્પ્લીટ કર્યો. પ્રભુપાદનું મૂળ અને મિશન, શું કામ એમને ભગવદ ગીતા લખવી પડી? બરાબર. એક ખૂબ મહત્વનો મુદ્દો, ધર્મક્ષેત્રમાં નિંદણની વ્યાખ્યા આપણે ભણીએ. નિંદણ શું કામ દુર્યોધનને કહ્યું છે એના ઉપર આપણે લોકોએ ચર્ચા કરી સાથે મળીને. બીજો શ્લોક થી આગળ આપણે વર્ણાશ્રમ ધર્મ વિશે જાણવાની કોશિશ કરી અને બ્રાહ્મણ કોને કહેવાય એના માટે આપણે સરસ મજાની સ્ટોરી લીધી, ગુરુ દ્રોણની. યાદ આવે છે તમને લોકોને? ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, 10મો અને 11મો શ્લોક. આ બધા શ્લોકમાં આપણે બ્રેકઆઉટ રૂમમાં જઈને ચર્ચા કરી. દુર્યોધનના જે ડિપ્લોમેસી, એનો જે સ્વભાવ છે, બરાબર, એમાં તમને રીડિંગ નો ટાઈમ આપ્યો હતો અને તમે ઘણા સારા ઇનપુટ આપ્યા હતા. રાઈટ? યાદ આવે છે? ઓકે. હવે તમારી સામે હું સ્લાઇડ રન કરું છું. પહેલો શ્લોક ધૃતરાષ્ટ્રની શંકા, 3 થી 11 દુર્યોધનની મુત્સદ્દીગીરી, ડિપ્લોમેસી, એનો જે સ્વભાવ. 14 થી લઈને 20 શ્લોક પાંડવોની જીતના સંકેત, 21 થી 27 ભક્ત વત્સલ ભગવાન શ્રી કૃષ્ણ અને 27 થી 46 અર્જુનજીના યુદ્ધના કરવાના 4 કારણો. ઓકે. તો 4 કારણો અર્જુનજીના યુદ્ધના કરવાના એ કયા? પ્રતિમા શાહ માતાજી બોલો. પ્રતિમા શાહ માતાજી. કારુણ્ય અર્જુનમાં આવી. પેલું કરુણા, પછી બોલો. હા, પછી આ વર્ણશંકર પ્રજાપત છે. વર્ણશંકર પ્રજાપત. પરંપરાનો નાશ એકચ્યુઅલી. હાલો, એ બરાબર. સંસ્કૃતિનો નાશ. એ આવી ગયું. હવે ત્રીજું બોલો. ત્રીજું બોલો. નથી યાદ? યાદ નથી? દેન જિગ્નેશ ગોસાઈ પ્રભુ બોલો. જિગ્નેશ ગોસાઈ પ્રભુ. બાકીના 2 કારણ બોલો પ્રભુ. 1 2 3 4 5. ઓકે. દેન નેક્સ્ટ નીતુ જરીવાલા માતાજી બોલો. અર્જુનજીના યુદ્ધ ના કરવાના 4 કારણો. પહેલું કારણ કરુણા. ઓકે. અનિર્ણયતા, કોઈ આનંદ નથી. અનિર્ણયતા બીજા અધ્યાયમાં. આ અધ્યાયના 4 કારણો બોલો. આ અધ્યાય કરુણા, કોઈ આનંદ નથી, પછી વંશ પરંપરાનો નાશ. ઓકે. અને એક બાકી રહી ગયું, બહુ સિમ્પલ છે. સુરેશભાઈ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. છેલ્લું એક નહીં, એ બીજા અધ્યાયનું. આ અધ્યાયનું એક બાકી રહી ગયું છે, બોલો. સુરેશ પ્રભુ. નો. મોના માતાજી. પાપનો ભય. પાપનો ભય. યસ.
હું નામ લઉં ને તો તમે ત્યારે અનમ્યુટ તો ખાસ કરવા જોઈએ, તમને આવડે કે ના આવડે, કારણ કે મને ખ્યાલ આવે કે તમે એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરો છો કે નહીં. જો ભક્તિ શાસ્ત્રી પાછળ આખી એક બેકગ્રાઉન્ડ ટીમ ખૂબ મહેનત કરી રહી છે તમારા બધા માટે, અને આ કોર્સ છે કમ્પ્લીટલી ફ્રી છે. આની પીપીટી, આની ક્લાસ પ્રિપરેશન, બેકગ્રાઉન્ડ ટીમની મહેનત એ તમને લોકોને એક વખત કરવા આપે તો જ તમને ખબર પડશે કે આમાં રાત દિવસ એક કરવા પડે છે એક સેશન માટે. તો અપેક્ષા એવી રાખવામાં આવે કે તમે લોકો પણ એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરો, એવું નહીં કે વિડીયો ઓન કરીને તમારું ધ્યાન જ નથી. બરાબર ને? પ્લીઝ જ્યારે નામ લેવામાં આવે તો આઈ હોપ કે તમે લોકો બોલશો. હવે તમે લેવલ 1, 2, 3 કરીને ભક્તિ શાસ્ત્રીમાં છો તો કાંઈક તો આવડતું હશે ને, ઓબ્વિયસલી. ઓકે, આગળ વધીએ. હરે કૃષ્ણ પ્રભુજી, આ એક હરે એક કૃષ્ણ. લેક્ચર લીધા ને એટલે ખબર પડી કે પીપીટી બનાવવા કેટલી મહેનત કરવી પડે છે. ખબર છે ને? હા, તો હવે વિચાર કરો કે આ ઢગલા બંધ પીપીટીઓ રોજ બનાવતા હશે, એની હાલત શું હશે? ટ્રાન્સલેશન, શ્લોકો ગોતવા, બરાબર ને? ઓકે, અને એવું નથી કે અમે એક્સપર્ટ છીએ, તમારા જેવું જ છે. પીપીટી નું નોલેજ અમારું પોતાનું હોય. આ તો વધુમાં વધુ સેવા કરવાની ટ્રાય કરીએ છીએ. તો યુનિટ 1 નો લક્ષ્ય વર્ણાશ્રમ ધર્મ, જે તમને ગયા વખતે સમજાવ્યું, બ્રાહ્મણ નો સ્વભાવ, ક્ષત્રિય, બ્રાહ્મણની ઉદારતા, એના વિશે ચર્ચા કરી. એનું એમ વિશે આપણે જાણ્યું, ગીતા મહાત્મ્યના શ્લોકો લીધા, બરાબર. અને આપણે પ્રભુપાદનું એક કોટ કે ભાઈ ના આવડે તો શું કરવું, વારંવાર વાંચવું, બરાબર. પછી આપણે જે પ્રસ્તાવનામાંથી, પૃષ્ઠભૂમિમાંથી આપણે જોયું કે મહાભારત સુધી આખી ઘટનાઓ ગીતા બોલ્યા ત્યાં સુધીની એ બધી ચર્ચાઓ કરતા કરતા આપણે અલગ અલગ પ્રશ્ન લીધા હતા. ભીષ્મના પિતાજીનું નામ, મહારાજ શાંતનું, બરાબર. આ બધી ચર્ચાઓ થઈ. પ્રભુપાદનું મૂળ અને મિશન, એમાં મેઇન 3 મુદ્દાઓ. હા, તમે લોકોએ જે મને નિબંધ મોકલાવ્યો છે, મેં તમને એવું કહ્યું તો ભાઈ વોટ્સએપ ઉપર મોકલાવો, પણ પછી મને સેન્ટ્રલ માંથી મેસેજ આવ્યો કે નહીં, વોટ્સએપ ઇઝ નોટ એલાઉડ, બરાબર, ઈમેલ પર જ મંગાવો. તો તમારે લોકોએ પીડીએફ બનાવીને, નહીં કે એક એક ફોટો પાડીને મને મોકલો, પીડીએફ બનાવો, બરાબર. 3, 4, 5 જેટલા પેજની લખેલું, 700 શબ્દ મિનિમમ જોઈએ છે. અને બીજું કે તમારી પીડીએફમાં જે પહેલું પેજ છે એના ઉપર તમારું નામ લખો, જીતેન્દ્રિય ગોપેશ દાસ, બરાબર. ઓપન બુક એસેસમેન્ટ OBA 1, ટાઇટલ પ્રભુપાદ મૂડ એન્ડ મિશન, ડેટ, તમારો મોબાઈલ નંબર, તમારું ઈમેલ આઈડી, અને ઉપર હેડિંગ બાંધો ભક્તિ શાસ્ત્રી, ગુજરાતી, રવિવાર, સાંજે 5 વાગે, 5 ની બેચ. આટલું હેડિંગ તમારે બાંધવું જરૂરી છે, કારણ કે તમે મોકલશો ત્યાં પીડીએફ જશે, કોને ખબર પડશે કોનું છે? ઘણા બધા મોકલ્યું છે, કોઈ ટાઇટલ જ નથી, કોનું છે કેમ ખબર પડશે આપણને, બરાબર. તો જેને ટાઇટલ નથી બાંધ્યું એને પેલું પેજ ફરીથી લખી, ટાઇટલ મેં કીધું એ પ્રમાણે વ્યવસ્થિત બાંધી, અને પછી આખી પીડીએફ બનાવી અને મારા ઈમેલ આઈડી ઉપર મેલ કરવા નમ્ર વિનંતી છે તમને બધાને. વોટ્સએપ પ્રભુજી તમે રિપીટ બધાએ કરશો? કરી? પ્રભુ હા, તમારું મેલ આઈડી OBA ગ્રુપમાં 1. આપશો તો તમારે દે મેલ આઈડી. હા, મારું મેલ આઈડી હું મોકલી દઉં છું માતાજી, ક્લાસ પૂરો થઈ મોકલાવી દઉં છું. એટેન્ડન્સ લિંક હું ગમે ત્યારે આ ક્લાસમાં મૂકીશ, એની ટાઈમ, બરાબર. તમારા બધા કન્ટિન્યુઅસ આમાં એટેન્ટિવલી રહેવું જરૂરી છે. ફિક્સ ટાઈમ નથી કે તો ક્યારે મૂકીશ, કારણ કે આજે મારે કરવાનું છે એટલે. ઓકે, તો ઉપર ટાઇટલ આવશે ભક્તિ શાસ્ત્રી, ગુજરાતી, સન્ડે 5 PM, ડન. પછી ઓપન બુક એસેસમેન્ટ 1, બરાબર. પછી એમાં તમારું નામ આવશે, જીતેન્દ્રિય ગોપેશ દાસ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, એક બાજુ ડેટ, અને તમે જે ડેટમાં લખ્યું છે સન્ડે કે વોટ એવર જે કઈ ટાઈમ ડે એ લખો, બરાબર. અને એની નીચે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, અને પછી જે તમે OBA લખો છો એનું ટાઇટલ પ્રભુપાદ મૂડ એન્ડ મિશન, બરાબર. પછી લખવાની શરૂઆત કરો, સરસ પેરેગ્રાફ, અને 700 શબ્દ જોઈએ મિનિમમ, બરાબર. તેના મુખ્ય મુદ્દાઓની ચર્ચા કરી હતી તમારી સામે, 1, 2, 3 મુદ્દાઓ છે. ઘણી બધી ભગવદ ગીતા હતી, બરાબર, પણ ભગવાન કોણ છે એ કોઈ સમજાવ્યું નહીં. ગઈકાલે જ અમે લોકો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા, એક વ્યક્તિ સાથે એવી બહેસ થઈ, અલગ સંપ્રદાયને માને છે, બરાબર. આપણે એમને ખબર છે, મેં તમને આની પહેલા વાત કરી છે ને, કે સમાજમાં ઘણા બધા એવા માણસો છે જે ભગવદ ગીતાને માને છે, તો એને ખબર છે કે અમે એક શ્લોક બોલીએ છીએ. મેં કયો શ્લોક બોલો છો? ભોજન લેતી વડે, તો કે યજ્ઞ શિષ્ટાસી સંતો પત્રમ પુષ્પમ ફલમ. તો મેં કીધું ભોગ લગાડો, તો કે નહીં, કે આપણે ખાઈએ ને એ જ ભગવાન ખાય છે, કે અલગથી કઈ ભગવાનને થોડો ભોગ લગાડવાનો. આના ઉપર ઘણા બધા મેં રેફરન્સ આપ્યા, પણ એ વ્યક્તિ સમજવા તૈયાર નહોતો, કારણ કે એક અલગ સંપ્રદાય સાથે, પંથ સાથે ભાઈ જોડાયેલા હતા, બરાબર. તો કહેવાનો મતલબ છે જ્યાં સુધી ઓરિજિનલ પરંપરા, જે
પંથમાંથી એ ફોલો કરે છે એ કોઈ સંપ્રદાયમાં નથી. મારો તમને કહેવાનો મતલબ છે કે આવા ઘણા બધા પંથ જે ઓથેન્ટિક સંપ્રદાયમાં નથી. બ્રહ્માજીની પરંપરામાં નથી, લક્ષ્મીજીની પરંપરામાં નથી, શિવજીની પરંપરામાં નથી, કે ચાર કુમારામાં નથી. બરાબર. તો કેટલાય એવા જે તત્વદર્શનીઓ છે, દાર્શનિકો, એને પોતે પોતાનો પંથ ચાલુ કર્યો છે. એના ગુરુનું નામ તમે પૂછો તો છે જ નહીં. આવા વ્યક્તિઓ પાસેથી જ્ઞાન લે એવો બહોળો એક વર્ગ છે. ગુજરાતમાં ઘણો બહોળો એક વર્ગ છે. નામ નથી લેતો, તમારે કોઈ નથી લેવાનું. તો એમને પૂછો તો શ્લોક ને બધું આવડે, પણ મેં એમની સાથે વાત કરી તો એવું માને છે કે ભાઈ અમારા જે છે ગુરુજી, એના સિવાય કોઈ ભગવદ્ ગીતા કોઈ સમજાવી જ ના શકે. મેં કીધું એક વખત ભગવદ્ ગીતા યથારૂપ વાંચો ને તો તમારો નજરિયો બદલાઈ જશે. તો કે વાંચવી જ નથી. બરાબર. મેં કીધું ભાગવતમ, તો કે ભાગવતમ તો ખોટું છે, હવામાં વાતો છે. એટલે પછી હું બે હાથ જોડીને ત્યાંથી નીકળી ગયો. કારણ કે સ્વયં વેદવ્યાસજી બરાબર બધા વૈદિક સાહિત્યો રચી અને અજ્ઞાનના સાગરમાં ડૂબતા હતા. એને ભાગવતમ થી શાંતિ મળી અને આ બધા એવું કે ભાગવતમ તો મિથ છે, ભગવદ્ ગીતાને માનીશું, અને એ પણ એવું માનીશું કે જેવું અમને ગમશે એવું. બરાબર. એટલે આ બહુ મહત્વનું છે. એટલા માટે શ્રીલ પ્રભુપાદજીને ભગવદ્ ગીતા યથારૂપ આપવી પડી. સમજ્યા તમે? મૂડ એન્ડ મિશનમાં તમે આ બધું લખી શકો છો તમારા શબ્દોમાં, જે બુક્સમાં ના હોય એ પણ તમે આ બધા પોઈન્ટ એડ કરી શકો છો. બરાબર. એટલે હું આ અત્યારે સમજાવું છું. આ ચર્ચા આપણે ગઈકાલે મતલબ લાસ્ટ સેશનમાં થઈ છે. પોતાની ઇન્દ્રિયો કરતા કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ આપીએ એમાં જ આપણું સુખ છે અલ્ટિમેટલી. બરાબર. અને ભગવાન કૃષ્ણના સંદર્ભ વિના ભગવદ્ ગીતાનું ગમે એવું અર્થઘટન કરવું એ સૌથી મોટો અપરાધ છે. મેં તમને હમણાં કહ્યું એમ. બરાબર. મૂળ કૃષ્ણને રાખે, પણ કેવી રીતના? બરાબર. બધાને દેખાડવા માટે કે અમે કૃષ્ણ ભક્ત છીએ. અંદરથી પૂછો તો કૃષ્ણને ભોગ નથી લાગતો, કૃષ્ણના મંદિરે નથી જવાનું, કૃષ્ણના નામની માળા નથી. બરાબર. અને ભગવાન શ્રી કૃષ્ણએ આપેલું જે સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાયનું ઉર્ધ્વપુંડ તિલક પણ નથી કરવું, ગળામાં કંઠી માળા પણ નથી, તુલસી પૂજા પણ નથી. તો કેવા વૈષ્ણવ છો તમે? કેવા કૃષ્ણ ભક્ત છો તમે? બરાબર. સ્કંદ પુરાણ થી લઈને બધા પુરાણો ચર્ચા કરી રહ્યા છે. વૈષ્ણવ કોને કહેવાય? સ્વયં શિવજી બરાબર પદ્મ પુરાણમાં ભરી ભરીને લખી રહ્યા છે. બરાબર. કોને વૈષ્ણવ કહેવાય? પણ કોઈને ફોલો નથી કરવું, ખાલી એક બ્લાઇન્ડલી કોઈક એક બરાબર થઈ ગયા છે મહાત્મા, એને ફોલો કરવા છે. એટલે સંપ્રદાયનું મોહ મહત્વ. એટલા માટે જો આપણા બધા ઉપર તો અલગ કૃપા છે કે આપણે શ્રીલ પ્રભુપાદજી જેવા સંતનું શરણ મળ્યું છે. તમને ખબર નથી, અમે લોકો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જતા હોય ને, અમારે આ રોજનું થયું, કારણ કે આ મહિનો અમે રોજે જઈએ છીએ, રોજનું થયું, રોજ આવા માણસો મળે, ત્યારે આપણને ખબર પડે કે હાસ આપણે યોગ્ય જગ્યાએ છીએ, આપણે યોગ્ય પંથમાં છે. આપણા બાપ દાદાએ કંઈક સારા પુણ્ય કર્યા હશે જેથી આપણે પ્રભુપાદનું શરણ મળ્યું છે. ઓકે. આ બધી ચર્ચા મૂડ એન્ડ મિશન બરાબર એ બધી ચર્ચાઓ થઈ. ધર્મ ક્ષેત્ર વાળો પેલો શ્લોક આપણે જોયો, અને ત્યાં આપણે નિંદણની ચર્ચા કરી, અને દુર્યોધનને નિંદણ સાથે શું કામ સરખાવેલા છે બધા એ ઉપર તમે બધા ખૂબ સરસ ચર્ચા કરી હતી. બરાબર. અને પછી આપણે બીજા શ્લોકથી આપણે જે દુર્યોધનનો જે ડિપ્લોમેટિક જે સ્વભાવ છે એના ઉપર આગળ વધ્યા, અને એને ત્રીજા શ્લોકમાં એમના ગુરુ દ્રોણનું અપમાન કર્યું. બરાબર. અને આપણે કથા લીધી, સ્ટોરી લીધી, રિયલ ઇન્સિડન્સ લીધો, ગુરુ દ્રોણ અને રાજા દ્રુપદનું, એની ચર્ચા કરી, બ્રાહ્મણનો સ્વભાવની ચર્ચા કરી. અને એમ કરતા કરતા આપણે આગળ વધતા આપણે શ્રીલ પ્રભુપાદજીના કોટ પણ જોયા, અને એને કહ્યું કે બ્રાહ્મણ કેવા હોય, બ્રાહ્મણો કેટલા ઉદાર હતા. ખબર છે કે આ વ્યક્તિ આવીને મને મારી નાખવાનો છે, છતાં પણ એને જ્ઞાન આપતું. આજે કોઈ કરી શકે? આને બ્રાહ્મણ કહેવાય. બ્રાહ્મણ એટલે શું? બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. બરાબર ને? બાકી બધા કૃપણ, બ્રાહ્મણનો વિરોધી શબ્દ છે કૃપણ. બરાબર. તો આ સ્ટેટમેન્ટ આપણે જોયું, અને એના પછી આપણે જે ભીમ અર્જુન જેવા વીરોના નામ શું કામ લીધા છે. હવે તમારે બધાએ જોવો, અત્યારે આપણે લાસ્ટ ટાઈમ એક ચર્ચા નથી થઈ. આ શ્લોકની સ્લાઇડ તમારી સામે ફરે છે. તમે તમારી ભગવદ્ ગીતા ખોલો અને 3 થી લઈને 11મા શ્લોક સુધી આ જે સ્લાઇડ ફરે છે એની સાથે સાથે તમારે એ જોવાનું છે કે એમાં કયા શ્લોકમાં તમને એવું લાગ્યું કે આમાં યુદ્ધનો મોરચો તૈયાર થઈ ગયો છે. તમને એવું ક્યાં લાગે છે કે આમાં યુદ્ધની તૈયારી કંઈક અંશે થઈ ગઈ છે? બરાબર. તો આ હું સ્લાઇડ તમારી સામે રન કરતો જાઉં, તમે એની સામે તમે જોતા જાઓ, અને હમણાં પછી આપણે 1 to 1 ચર્ચા કરીશું, બ્રેકઆઉટમાં નહીં. 1 to 1 બ્રેકઆઉટ માટે એક બીજી આપણી પાસે ટોપિક છે, તો ત્યાં આપણે બ્રેકઆઉટમાં જઈશું. ઓકે. તો અલગ અલગ મહારથીઓના નામ લે છે, કુંતી બોધ, શૈબ્ય. બરાબર. એના સિવાય એના પછી યુધામન્યુ, ઉત્તમોજા, સુભદ્રાનો પુત્ર એટલે કે અભિમન્યુજી, દ્રૌપદીજીના 5 પુત્રો, આ બધા મહારથીઓના નામ લે છે. કોણ નામ લે છે? દુર્યોધન નામ લે છે.
ઓકે, લગભગ 14 જેટલા મહારથીઓના નામ લેવામાં આવે છે. એના સિવાય પછી એ પોતાની બાજુ અહીંયા બ્રાહ્મણ શ્રેષ્ઠ શબ્દ વાપરે છે, દ્વિજો ઉત્તમ, દ્વિજ ઉત્તમ. આનું આપણે ડિપ્લોમેટિક સ્વભાવમાં ચર્ચા કરી છે. શું કામ અહીંયા બ્રાહ્મણ શ્રેષ્ઠ આગળ અપમાન કરીને આ શું કામ બ્રાહ્મણ શ્રેષ્ઠ કહ્યું છે? બરાબર. જોરદાર રાજકારણી માણસ છે અને ખરેખર એનો ગુણ છે. રાજકારણીઓમાં આ ગુણ હોવા જોઈએ ને, એનામાં ગુણ છે આ. બરાબર. એટલે આપણે જો ઘણા બધા શબ્દો આપણે ચાપલુસી દુર્યોધન, આપણે એ શબ્દ નથી વાપરતા. ચાપલુસી નહીં, મુત્સદ્દીગીરી, કારણ કે એ એક ગુણ છે. ચાપલુસી શબ્દ ચીપ છે, એ આપણે દુર્યોધન માટે નથી વાપરવો જોઈતો. તમને ખબર પડશે કે શું કામ હું દુર્યોધનની, તમને એવું લાગે હું ફેવર કરતો એવું લાગે તમને મારા શબ્દોમાં, પણ આગળ આવશે એક સ્ટેટમેન્ટ ત્યારે તમને ખબર પડશે કે હું શું કામ આવું બોલી રહ્યો છું. ઓકે, તો એના પછી 8મા શ્લોકમાં જોયું તું કોના કોના નામ લીધા. કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ. શું કામ વિકર્ણનું નામ, શું કામ અશ્વત્થામાનું નામ, આનું પણ આપણે ચર્ચા કરી છે. અને મેં તમને એ પણ કહ્યું હતું તમે લેવલ 2 ના વિડીયો જોઈને આવજો. લેવલ 2 માં ખૂબ ડિટેલમાં અમે ભણાવ્યું છે તમને લોકોને, તમને ખ્યાલ હશે. બરાબર. એક એક શબ્દ ઉપર જઈને આપણે ભણ્યા છીએ, સાથે મળીને સમજ્યા છીએ. એટલે ભક્તિ શાસ્ત્રીનો બેઝ લેવલ 2 અને લેવલ 3. જે લોકોએ લેવલ 2 નથી બરાબર કર્યું, નથી એટેન્ટિવલી એટેન્ડ કર્યું, તો જૂના વિડીયો ગૂગલમાં સર્ચ, યુટ્યુબમાં સર્ચ મારો, જે તે ચેપ્ટર સાંભળો અને પછી તમે ભક્તિ શાસ્ત્રીનો ક્લાસ એટેન્ડ કરશો તો તમને ઇઝીલી સમજાઈ જશે. 9મા શ્લોકની અંદર આપણે જોયું કે જીવન ત્યજવા માટે તૈયાર છે અલગ અલગ વીરો, એની વાત કરે છે. 10મા શ્લોકની અંદર કમ્પેરિઝન થાય છે ભીષ્મ અને ભીમ સામે સામે બે મહારથીઓની. અને 11મા શ્લોકની અંદર સ્થાનની વાત થાય છે, લોકેશન, પોઝિશન, પોસ્ટની વાત થઈ રહી છે. આ બધી ચર્ચા કરીને આપણે લોકો દુર્યોધનના ડિપ્લોમેટિક સ્વભાવની ચર્ચા કરી અને બ્રેકઆઉટ રૂમમાં ગયા હતા. બરાબર. તો એ બ્રેકઆઉટ રૂમની ચર્ચા પૂર્ણ કરીને આજે આપણે બીજી એક ચર્ચામાં આગળ વધીએ છીએ, યુદ્ધની તૈયારીના સંકેતો પર ચર્ચા. હવે સેમ શ્લોક છે, તમને રીડિંગનો ટાઈમ લાસ્ટ સેશનમાં અપાઈ ગયો. તમારી પાસે આખો અઠવાડિયાનો પણ સમય હતો, એમાં પણ તમે રીડિંગ કર્યું હશે, તો હું ફરીથી અહીં રીડિંગનો સમય આપતો નથી. ડાયરેક્ટ આપણે ચર્ચામાં આગળ વધીશું. આર યુ રેડી? બધા તૈયાર છો તમે કે નથી? હરે કૃષ્ણ. કોઈક તો આન્સર આપો. ઓકે, તો ચલો. હા, રમેશ પટેલ પ્રભુ બોલો. આર યુ રેડી? તૈયાર છે, કરો ચાલો. તૈયાર. ઓકે, યસ. તો યુદ્ધની પૂર્વ તૈયારી સ્વરૂપ જે પોઈન્ટ તમે લોકોને વાંચતા હોય ભાવાર્થમાંથી અથવા અનુવાદમાંથી, બહુ મોટું તાત્પર્ય પણ નથી. તમે જોવો તો અમુક ખાલી પહેલા શ્લોકમાં થોડુંક લાંબુ તાત્પર્ય છે, એનાથી લઈને બીજામાં એટલા તાત્પર્ય નથી. બરાબર ને? તો હેન્ડરેસ પેલો હીર માતાજીનો છે. આપણે શ્લોક બાય આગળ વધીશું ખાસ તો. એટલે તમે મને એવું કહો કે ત્રીજા શ્લોકમાં એવા કયા પોઈન્ટ તમને લાગે છે કે જેમાં યુદ્ધની તૈયારી થઈ ગઈ છે? શ્લોક વાઇઝ આપણે જઈશું. ડન? તો ત્રીજા શ્લોક માટે કોણ રેડી છે? હીર માતાજી. બોલો બોલો, ત્રીજા શ્લોકમાં શું લાગે છે? હરે કૃષ્ણ. ત્રીજા શ્લોકમાં એવું કહે છે કે તમારો જે શિષ્ય છે દ્રુપદ પુત્ર, એને બહુ નિપુણતાથી તૈયારીઓ કરી છે. ઓકે, દ્રુપદ પુત્રએ ખૂબ નિપુણતાથી તૈયારી કરી છે, મતલબ અહીંયા પ્લાન રેડી, તૈયારી થઈ ગઈ છે. તૈયારી થઈ ગઈ છે, મોરચો ગોઠવાઈ ગયો છે. બરાબર. અને યુદ્ધ થવાની બસ શંખ પણ ફૂંકાઈ ગયો હમણાં, બરાબર, 15મા શ્લોકમાં. અને પછી તરત યુદ્ધ થશે. એટલે વ્યૂહ રચના જોરદાર તમારા બુદ્ધિમાન શિષ્યએ કરી છે. એને ખબર પડે છે કોને? દુર્યોધનને. યસ, તમારો પોઈન્ટ બરાબર છે. અને હજી એમાં એક બીજો પોઈન્ટ છે, ત્રીજા શ્લોકમાં છે. બોલો સુરક્ષા માતાજી, બીજો પોઈન્ટ બોલો ત્રીજા શ્લોકમાં. હરે કૃષ્ણ પ્રભુજી. દ્રોણાચાર્યને ખબર હતી કે મને મારશે તો પણ યુદ્ધ વિદ્યા દુશ્મનને શીખવાડે છે અને દુશ્મન પાંડવોની સેનાપતિ હતો. અર્જુનને પણ તેજસ્વી શિષ્ય કહ્યો હતો દ્રોણાચાર્ય. કે એકચ્યુઅલી આપણે ઓલા પોઈન્ટમાં જોયું બ્રાહ્મણની ઉદારતામાં, એમાં એ આપણે પોઈન્ટ લીધો છે, ગુરુ દ્રોણાચાર્યની ઉદારતા. અહીંયા તમે મને એવો પોઈન્ટ કહો કે તમને એવું ક્યાં લાગે છે કે આમાં યુદ્ધની પ્રિપેરેશન થઈ ગઈ હોય? પૂનમ માતાજી બોલો ત્રીજો શ્લોક.
પ્રભુજી દુર્યોધન દ્રોણાચાર્યને એવી રીતે ઉશ્કેરે છે કે આ જો તમારા શિષ્યએ એ વ્યૂહરચના કરી છે, હવે તમે પાંડવો તરફ જે પહેલા પક્ષપાતી હતા ને એમને સારી રીતે વિદ્યા શીખવાડીને તમે આગળ કરતા હતા, તો એ આશા રાખે છે કે હવે જો તમે આ યુદ્ધમાં એમનો પક્ષપાત લેતા નહીં અને એમને એક દુશ્મન તરીકે યુદ્ધ કરજો એમ. ઓકે, મતલબ દુશ્મન તરીકે યુદ્ધ કરજો, મતલબ એ પણ એક યુદ્ધની તૈયારીનો સંકેત છે. યસ, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. પાંડુ પુત્રોની સેના આખી તૈયાર થઈ ગઈ છે એવું કે છે. વિશાળ સેના સામે રેડી છે પાંડુ પુત્રોની. એ પણ પોઈન્ટ છે કે યુદ્ધની તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ. સામે સૈન્ય પરફેક્ટલી ગોઠવાઈ ગયું છે. હવે કોઈને ત્રીજા શ્લોકમાં ઇનપુટ આપવું છે કે મારું ઇનપુટ આપી દઉં? હરે કૃષ્ણ પ્રભુજી. વ્યૂહરચના જોવાનું કે છે કે જુઓ વ્યૂહરચના નિપુણતાથી કરી છે એટલે એને બહુ વ્યવસ્થિત રીતે કરી છે એમ. બરાબર, પરફેક્ટલી મોરચો ગોઠવાઈ ગયો છે. પ્રભુજી હેન્ડ રેસ કરજો પ્લીઝ, હેન્ડ રેસ કરજો પ્લીઝ, જેને બોલવું હોય તે પ્લીઝ. હાજી હાજી, હેમાંગી માતાજી બોલો. હેમાંગી માતાજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. દુર્યોધન અહીં ચેતવણી આપી રહ્યો છે કે તમારા શિષ્ય પ્રતિ તમે અત્યાર સુધી બહુ જ ઉદાર રહ્યા છો, એમના પ્રતિ તમને ઘણો બધો પ્રેમ રહ્યો છે, પણ અત્યારે જો યુદ્ધમાં તમે પ્રેમ રાખવા જશો તો આપણે પરાજય થઈશું. રીતે ચેતવણી આપી રહ્યો છે એના ગુરુને. ડન ડન. ઓકે, તો હવે ત્રીજા શ્લોકમાં મારું ઇનપુટ આપું છું કે ભાઈ ધૃષ્ટદ્યુમ્ન, અહીંયા જે નામ દ્રુપદ પુત્ર એના ધૃષ્ટદ્યુમ્ન શું કામ નામ લીધું છે? તો કે એનો જન્મ શેના માટે છે? તો કે પાંડવોને ખબર હતી, બરાબર, કે સામે બે યોદ્ધા એવા છે જેને જીતવા મુશ્કેલ છે. કયા બે યોદ્ધા? એક તો ભીષ્મ અને બીજું દ્રોણ. ભીષ્મ તો તમને ખબર છે કે ભાઈ એ તો ઈચ્છા મૃત્યુનું વરદાન છે, એટલે એનો તો કોઈડો ઉકેલાળો હજી છે નહીં કે આ ભીષ્મનો કામ કઈ રીતના આપણે આગળ પાર પાડીશું, મતલબ બરાબર, તો એક હજી કઈ પ્લાન નથી થયું. પણ હા, એને ખબર છે કે દ્રોણનો વધ તો ધૃષ્ટદ્યુમ્ન કરી શકે છે, બરાબર, કારણ કે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ જ જેના માટે થયો છે ને, દ્રોણ માટે, બરાબર. એટલે આ તમે જુઓ ને તો આ જોરદાર યુદ્ધની તૈયારી કહેવાય પાંડવો તરફથી. કે સેનાપતિ કોને બનાવ્યા છે? તો કે સૌથી મહારથી ને મહાબલશાળી યોદ્ધા જે કૌરવની સાઈડમાં હોય એ કોણ છે? ગુરુ દ્રોણ. ભીષ્મ પછી ગુરુ દ્રોણ છે, અને ગુરુ દ્રોણને મારી શકે તો એ માત્ર ધૃષ્ટદ્યુમ્ન. એટલે આ એક સૌથી મોટો પોઈન્ટ છે આની અંદર. કારણ કે જો મનોબળ છે ને બહુ મહત્વની વસ્તુ છે યુદ્ધ જીતવા માટે, બરાબર. તમે જોવો કે આમ પણ ભૌતિક જગતમાં પણ જો યુદ્ધ આપણા જે લડાઈ છે ને બે દેશ વચ્ચે, એમાં જે લાસ્ટ જનરલ દ્વારા જે યુદ્ધ લડાયું હોય ને, જે જનરલ હોય, બરાબર, નેક્સ્ટ જયારે એ દેશ સાથે યુદ્ધ લડાય ને એ સેમ જનરલને જ આગળ કરવામાં આવે છે. અને જયારે સેમ જનરલ આગળ કરે ને, લીડ કરે ને, એના ઉપરથી સામેવાળાનું અડધું મોરલ ડાઉન થઈ જાય કે આ લાસ્ટ ટાઈમ આ હતા અને આપણું કામ પૂરું થઈ ગયું, બરાબર. એટલે મનોબળ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને ધૃષ્ટદ્યુમ્નને શું કામ અહીંયા સેનાપતિ બનાવ્યો છે? કારણ કે ધૃષ્ટદ્યુમ્નને સામે ઉભો રાખ્યો ને એનાથી અડધું મનોબળ ત્યાં પૂરું થઈ ગયું, બરાબર. દ્રોણની વાત પૂરી થઈ ગઈ. દ્રોણથી નાના જે મહારથીઓ હતા એનું બધાનું કામ ત્યાં પૂરું થઈ ગયું. ભીષ્મ એક બાકી રહે છે. સૌથી મોટો પોઈન્ટ છે ધૃષ્ટદ્યુમ્ન જે શબ્દ વાપર્યો છે તે. ઓકે, નેક્સ્ટ શ્લોક નંબર 4. 4 ઉપર ઇનપુટ આપો યુદ્ધની તૈયારી માટે. દર્શના રાજગોર માતાજી. બધા બોલવું ફરજિયાત છે, ઈચ એન્ડ એવરી પાર્ટિસિપન્ટ. જે શ્લોકમાં તમે સિલેક્ટ કરી લો 11 સુધીના શ્લોકમાં, જે શ્લોકમાં તમને અનુકૂળ આવે એમાં. આ ચર્ચા આજનું આ સેશન પૂરું થઈએ એક પણ પાર્ટિસિપન્ટ એવું ના હોવું જોઈએ જેને ચર્ચામાં ભાગ ના લીધો હોય, આ અથવા આવનારી ચર્ચામાં. હજી એક આના પછી ચર્ચા થશે ત્યાં. ડન? ઓકે. વ્રજરાની માતાજી ચોથા શ્લોકમાં ઇનપુટ આપો. હરે કૃષ્ણ. ત્રીજામાં આપું? સોરી, હા, દર્શના માતાજી તમે આપો. ત્રીજામાં આપો. હા, ત્રીજામાં આપો. ચલો, ચોથાનું આપું છું. ઓકે, ચોથા. હા, દુર્યોધન અહીંયા કે છે કે મતલબ પાંડવોના પક્ષમાં બધા ધનુર્ધારી છે, મતલબ ધનુર્ધારી છે, એકદમ ગાંડીવધારી અર્જુન છે, પછી ભીમ જેવા એકદમ ગદાનું જાણનાર, મતલબ એકદમ એવા મોટા મોટા મહારથીઓ છે. ઓકે, એટલે ભીમનું નામ આગળ કર્યું છે. યુયુધાન, વિરાટ અને દ્રુપદ. ઓકે, યસ, એટલે એ પણ એક યુદ્ધની તૈયારી છે. વ્રજરાની માતાજી બોલો, ચોથા શ્લોકનો ઇનપુટ આપો.
હરે કૃષ્ણ પ્રભુજી. વીર ધનુર્ધરો બધા તૈયાર છે એ વીર છે ધનુર્ધરો ચોથા રેડી છે અનેક. બરાબર. એક મારે શબ્દ જોઈએ છે શ્લોકમાંથી, તમારે પકડવાનો છે, જે પરફેક્ટ યુદ્ધની તૈયારી બતાવે છે ચોથા શ્લોકની અંદર. લેવલ 1 કરતા અને લેવલ 2 કરતા અલગ રીતના ભણવું છે ને ભક્તિ શાસ્ત્રી, બરાબર ને? યસ. બોલો કયો એવો શબ્દ આપણામાં પકડીએ જે પરફેક્ટ યુદ્ધની તૈયારી હજી બતાવે છે ચોથા શ્લોકમાં, જેમ ઓલા શ્લોકમાં દુષ્ટ ધૂમ શબ્દ હતો. જિગ્નેશ ગોસાઈ પ્રભુ, બોલો પ્રભુ. કમ્પેરિઝન, સરખામણી દેખાડી છે કે એની સેનામાં ભીમ અને અર્જુન જેવા મહાન યોદ્ધાઓ છે. ઓકે, તમને ખબર છે ભીમનું નામ શું કામ અહીંયા લીધું છે? પહેલું ભીમનું નામ શું કામ? કેટલા બધા યોદ્ધા, યુધિષ્ઠિર મહારાજ પણ કોઈ નબળા યોદ્ધા નથી. શું કામ ભીમનું નામ છે? ભીમ અને દુર્યોધનને બિલકુલ ફાવતું જ નહોતું, અને એને મારવા માટે દુર્યોધને ભીમને મારવા અનેક પ્રયત્નો કર્યા, અને કોણ એની બોલી પાસે રહ્યું એટલી છે? શક્તિ હતી. પ્રતિમા જ. ઓકે, શક્તિ હતી એમની પાસે. એ કારણ તો બરાબર છે, પણ એ દેટ ઇઝ નોટ પરફેક્ટ રીઝન. હજી પરફેક્ટ રીઝન ભીમને મારવા માટે એને અનેક પ્રયત્નો કર્યા હતા પ્રભુજી. એ પણ બરાબર છે. ચલો, હા સાચો છે, પણ હજી મારે એમાં થોડુંક ડ્વેલિંગ જોઈએ છે. હા, નીતુ માતા. ભીમે પ્રતિજ્ઞા કરી હતી હા, એ જવાબ છે. દુર્યોધનનો અને 100 કૌરવોનો વધ કરવાની. હા, એટલા માટે. હા, અને બીજું પણ એ કહે છે કે એ અર્જુન જે વીર યોદ્ધા હતા, ધનુર્ધર હતા, અને એની શક્તિઓ એને જાણ હતી, કારણ કે અર્જુનજીએ જયારે આશ્રમમાં દ્રોણાચાર્યની પરીક્ષા લીધેલી ત્યારે પેલા પક્ષીની આંખથી વધ કરેલો દ્રૌપદી શું કહેવાય, ઓકે, અર્જુનના સૈન્ય કૌશલ ઉપર એને સંપૂર્ણ વિશ્વાસ હતો, કારણ કે ઘણા બધા એક્ઝામ્પલ એને જોયા છે. બરાબર. યસ, થેન્ક યુ, થેન્ક યુ. હરે કૃષ્ણ. પણ હવે કોઈને ચોથા શ્લોકમાં આપવો છે ઇનપુટ? એ બોલી જાઓ અનમ્યુટ કરીને. વિક્રમી પ્રભુ બોલો ચોથા શ્લોકમાં. પ્રભુજી, દુર્યોધનને એ જાણ હતી કે અર્જુન અને ભીમમાં એમને એટલી ક્ષમતા છે કે એમનું વધ કરી શકે છે. બરાબર છે, પણ આઈ વોન્ટ યુદ્ધની તૈયારી. અને હરે કૃષ્ણ પ્રભુજી. હા, એટલે ભીમને પોતાનો બરોબરીઓ માનતો હતો દુર્યોધન, અને એ વધારે ભીમને જ મારવા માટે ઉત્સુક હતો. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. નેક્સ્ટ. દુર્યોધનને ખબર હતી કે ભીમે જ પ્રતિજ્ઞા લીધી છે 100 કૌરવને મારવાની, એટલે એને એ જ હતું કે આપણું કોઈની સાથેથી મૃત્યુ થશે તો એ ભીમ જ હશે, બીજું કોઈ હોય નહીં, એટલે એને ભીમનું નામ આગળ કરીને લીધું છે. હરે કૃષ્ણ. એ પોઈન્ટ ચર્ચા થઈ ગઈ છે. ઓકે, થેન્ક યુ. રિપીટેશન નહીં કરીએ આપણે, તો જ આપણે સમય મર્યાદામાં સેશન ફિનિશ કરી શકીશું, નહીં તો ધેટ ઇઝ ઇમ્પોસિબલ. રિપીટેશન નહીં, આગળ ચર્ચા થઈ છે ફરીથી નહીં કરીએ. ઓકે, હવે કોઈને ચોથામાં ઇનપુટ આપવો છે? હરે કૃષ્ણ પ્રભુ. દર્શના માતાજી બોલો. અહીંયા બે શબ્દ છે ને, મને એવું લાગે છે કે ઇમ્પોર્ટન્ટ લાગે છે. મહાઈશુ આશા, મતલબ મહેશ્વાસા. ધનુર્ધરો, એક તો એ મહાન ધનુર્ધરો આવી ગયા, જે પણ હશે બધા નામ છે એમાંથી કોઈ પણ મહાન ધનુર્ધર હશે એ બધા આવી ગયા, અને મહારથ તો મહારથ મતલબ મહારથી, તો જેટલા પણ મહારથી હશે તો એ બંને આવી ગયા શબ્દો, એટલે કે યુદ્ધમાં બધા જરૂરી છે ને યુદ્ધ કરવા માટે, તો એની તૈયારી બતાડે છે આ બે શબ્દ. ખૂબ સરસ. તો આમાં ઘણા બધા શબ્દ છે એકચ્યુઅલી તૈયારી માટેના. હવે હું મારું ઇનપુટ આપું છું. તો ચોથા શ્લોકમાં જે સમાયુધી, ભીમાર્જુન સમાયુધી, એ સમાયુધી છે ને, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ વર્ડ. સમાયુધી, સમા એટલે એના જેવા, યુધિ એટલે યુદ્ધમાં ઉપસ્થિત છે. કોના જેવાની વાત થઈ છે? ભીમ અને અર્જુન જેવા. આ બહુ મહત્વનું છે. દુર્યોધનને ખબર હતી કે ભીમ અને અર્જુન જેવા એટલા જ શક્તિશાળી યોદ્ધાઓ બીજા પણ હતા એના જે સૈન્ય બળની અંદર. આ બહુ મહત્વનું છે. સમાયુધી આ શબ્દ બહુ મહત્વનો છે. ભીમ જેવા બળિયા છે. બરાબર. ઓકે, હવે 4 થી લઈને 6 શ્લોકની અંદર આમ જનરલી બધા મહારથી ના નામ લે છે. દુર્યોધને જે લીધા છે એમાં ભીમ છે, અર્જુન, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ, શેબ્ય. બરાબર. એના પછી યુધામન્યુ, ઉત્તમૌજા, અભિમન્યુ અને દ્રૌપદીજીના પુત્રો. આમ કરીને લગભગ 14 જેટલા મહારથીઓના નામ લેવામાં આવે છે. હવે આપણે પહોંચ્યા છીએ 7મો અને 8મા શ્લોકમાં. તમે તમારો ઇનપુટ આપો. પેલા શ્લોકમાં ખાલી નામ છે યુદ્ધની તૈયારી સ્વરૂપે, છતાં તમને કઈ દેખાવતો હોય તો તમે લોકો ચર્ચા કરી શકો છો. ડોક્ટર કૃપાલી માતાજી,
7મા 8મા શ્લોકમાં યુદ્ધની તૈયારી સ્વરૂપ હોય એવું શોર્ટ એન્ડ સ્વીટ આપો મને. હરે કૃષ્ણ પ્રભુજી. 7મા શ્લોકમાં દુર્યોધન છે એ પોતાની સેના વિશે કહે છે કે મારી સેનામાં આ મહાન યોદ્ધાઓ છે, એવી રીતે કહેવા માંગે છે. બરાબર. એની પોતાના સાઈડના જે સેના જે મહારથીઓ છે એની વાત છે એની અંદર. 8મા શ્લોકમાં હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, તેમાં વિવિધ યોદ્ધાઓનો ઉલ્લેખ કર્યો છે જેઓ હંમેશા વિજયી રહ્યા છે ભૂતકાળમાં. ઓકે, યુદ્ધ હાર્યા નથી. ડન. તો ઓકે, બીજા કોઈને કઈ? આમ ઘણું બધું છે. આ 8મા શ્લોકની અંદર ઘણું બધું છે. હરે બરાબર. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો બોલો. મારે એમ કેવું છે કે આમાં એક રીતે મેણું મારતા હોય દુર્યોધન ભીષ્મ પિતાને, એ ડિપ્લોમેટિક સ્વભાવમાં આવી ગયું. એનો સ્વભાવ એ બતાવે છે. એ નહીં, આપણે યુદ્ધની તૈયારી, મોરચો ક્યાં રેડી હોય એવું લાગે છે. ડિપ્લોમેટિક સ્વભાવની ચર્ચા થઈ ગઈ. એક અલગ પોઈન્ટ હતો. હા, આમાં પણ તમે બોલી શકો છો, વાંધો નથી, પણ એ બરાબર છે. પણ એ પોઈન્ટ ઓલરેડી આપણે કવર થઈ ગયો છે. મેણું મારીને એને ઉત્તેજિત કરે છે યુદ્ધ કરવા માટે. આ રીતના તમે કહી શકો, યુદ્ધની તૈયારી સ્વરૂપે તમે એને આ રીતના લઈ શકો. રાઈટ મોના માતાજી? બરાબર કે એને એક્સાઇટેડ કરે છે કે નહીં હવે તો એ તમારું જે કુમળું વલણ હતું ને એને છોડો તમે. બરાબર. હવે અર્જુન, અમને ખબર છે કે તમારો અર્જુન પ્રત્યેનો શું બરાબર પ્રેમ છે, પણ એ છોડો અને હવે એનો વધ કરવાનો તમે. રાઈટ. એટલે યસ, આ પણ એક યુદ્ધની તૈયારી સ્વરૂપ છે. ઓકે. એન્ડ બોલો, એનીબડી હજી કોઈને કઈ ઇનપુટ આપવો છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એ મહાપુરુષ છે અને એનું બી ઉલ્લેખ કરે છે પ્રભુજી. મહાપુરુષ હવે તમે છે ને 8, 9, 10 અને 11 આ બધા શ્લોકમાંથી મને કહો કે તમને ક્યાં એવું લાગે છે યુદ્ધની તૈયારી એવું. હેન્ડરેસ કરજો. હું હેન્ડરેસ જેટલાના છે એટલાને પૂછું છું બધા, કારણ કે આપણે હવે આપણી પાસે 2 મિનિટ છે આ ચર્ચા માટે. 2 મિનિટમાં આપણે આ ચર્ચાને ફિનિશ કરવી છે એટલા માટે. યસ, જેને ઇનપુટ નથી આપ્યા એવા કોઈ છે? ઓકે, અસિતા માતાજી બોલો. ચલો, કઈ વાંધો નહીં. 8, 9, 10, 11. હરે કૃષ્ણ પ્રભુજી. 8મા શ્લોકમાં તો બધી હમણાં કીધું એ પ્રમાણે બધા વિજયી થયેલા સમિતિંજય છે અને કર્ણનું પણ લખેલું છે કે જે અત્યારે તો કદાચ યુદ્ધમાં ભાગ નથી લેતા પણ એ પણ રેડી છે, જે એમનો સાવકો ભાઈ છે પાંડવનો. પછી 9મા શ્લોકમાં લખ્યું છે ત્યક્ત જીવિતા અને નાના શસ્ત્ર પ્રહરણ, બધા જે યુદ્ધમાં વિશારદ લોકો છે. એટલે ત્યક્ત જીવિતા એટલે એના માટે પ્રાણ ત્યાગવા માટે પણ તૈયાર છે અને છતાં પણ, એટલે ભાવાર્થમાં કહ્યું છે પ્રભુપાદે કે એ બધા પછી પણ સંયુક્ત શક્તિને લીધે જીતવાની શક્યતા છે એવી. એમાં જે શબ્દ છે ને 9માં મારો ઇનપુટ, 9મા ના ભાવાર્થમાં જે સંયુક્ત શક્તિ જે વાત થાય છે ને એ યુદ્ધની તૈયારી છે. સંયુક્ત શક્તિ, કારણ કે એને ખબર છે કે સંયુક્ત શક્તિથી વિજય થશે. એટલે એ બધા ઓળખાણ પીછાણ વાળાને બધાને લઈને આવ્યો છે દુર્યોધન. મતલબ યુદ્ધની તૈયારી થઈ ગઈ. ડન. 10મા શ્લોકમાં ઇનપુટ આપો. 10મા શ્લોકમાં કે છે કે યસ, કોણ બોલી રહ્યું છે? ઓકે, 1 મિનિટ અસિતા માતાજી. હું બોલું પ્રભુજી? હા બોલો, મીનાબેન રાવલ બોલો. 10મા શ્લોકનો ઇનપુટ આપો. 10મા શ્લોકમાં દુર્યોધન છે એ કહે છે કે અર્જુનનું સૈન્ય બળ દુર્યોધનનું સૈન્ય બળ અમાપ છે અને ભીષ્મ પિતામહ દ્વારા પૂર્ણપણે રક્ષાયેલું છે, જ્યારે પાંડવોનું સૈન્ય બળ સીમિત છે અને એ ભીમ દ્વારા રક્ષાયેલું છે. મતલબ કમ્પેરિઝન થાય છે અહીંયા. શું કામ કમ્પેરિઝન થાય છે તમને એક ખબર છે? આમાં એક હિડિંગ જે પોઈન્ટ છે, હિડન પોઈન્ટ છે, તમને ખ્યાલ આવે છે? ભીષ્મ અને ભીમની શું કામ વાત થાય છે? હરે કૃષ્ણ. બોલો બોલો બોલો. હરે કૃષ્ણ. ભીમ પુત્ર હતો ને ભીષ્મ પિતામહ એના પિતાજી હતા, એટલે પિતાજી ઉપર કદાચ કરી ના શકે વાર, એવું દુર્યોધન માનતો હશે, એવું મને લાગે છે પ્રભુજી. ના ના, બરાબર છે. એકચ્યુઅલી એવું છે કે આમાં છે ને ભીષ્મદેવને દુર્યોધન ઈચ્છા મૃત્યુનું વરદાન છે, પણ ઇનડાયરેક્ટ ઓર્ડર છે બાય દુર્યોધન ટુ ભીષ્મદેવ. શું? તો કે ભીમનું માથું તમારે કાપીને લાવવાનું છે, બાકી જે થાય તે. એટલે કમ્પેરિઝન ત્યાં થઈ છે. બાકી ભીષ્મની દુષ્ટધૂમ સાથે કમ્પેરિઝન નથી કરી, ભીષ્મની અર્જુન સાથે કમ્પેરિઝન નથી કરી સૈન્યમાં. પણ ભીષ્મ અને ભીમની કમ્પેરિઝન એટલા માટે કરી છે કે તમારે લડવાનું હોય
અને કોઈનું માથું લાવવાનું હોય ને તો આ એક વ્યક્તિ છે, તમે આને સંભાળી લેજો. કારણ કે ભીમ નો વધ થઈ ગયો તો યુદ્ધ છે કૌરવોના પક્ષમાં જવાની શક્યતા રહે. કારણ કે પ્રણ કોને લીધું છે? ભીમે. ચાન્સીસ રહે ને. બરાબર, આવું માને છે કોણ? દુર્યોધન. બાકી એવી પોસિબિલિટી નથી, કારણ કે સામે ભગવાન છે ને સામે અર્જુન છે. પણ આવું કોણ માને છે? એક અભક્ત એવું માને છે. બરાબર, કારણ કે એને ભગવાનની શક્તિ વિશે બરાબર ખ્યાલ નથી ને, ભગવાનના સામર્થ્ય વિશે. ઓકે, નેક્સ્ટ 11મા શ્લોકમાં તમે ઇનપુટ આપો. લાસ્ટ શ્લોક છે, પછી આપણે આગળ બીજી સ્લાઇડમાં વધીએ છીએ. લાસ્ટ કોઈને આપવું છે 11મા શ્લોકમાં ઇનપુટ? એમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે આની અંદર પણ. કયો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 11મા શ્લોકમાં એટલે દુર્યોધન એમ કહેવા માંગે છે કે બધા મહાન યોદ્ધાઓને કે તમે બધા પિતામહ ભીષ્મની રક્ષણ કરજો. એના દ્વારા એવું કહેવા માંગે છે કે એ લોકો જે મહાન પેલા બધા યોદ્ધાઓને એને થોડુંક બતાવી દીધું કે ભીષ્મ પિતામહે એમને બહુ આગળ કર્યા છે, બહુ શક્તિશાળી છે એ છે, તો પેલા બધા યોદ્ધાઓનો અહમ નહીં ગવાય એ હિસાબે એણે એવું કીધું કે તમે લોકો બધા પણ હવે ભીષ્મ પિતામહ હવે વૃદ્ધ થયા છે, તો તમે એમનું હવે રક્ષણ કરજો. એટલે એમના ઈગોને એને સેટિસ્ફાઈ કર્યો અને આ રીતે એની મુત્સદ્દીગીરી એને બતાવી. મુત્સદ્દીગીરીનો પોઈન્ટ જ ની ચર્ચા નથી, આપણે ચર્ચા છે યુદ્ધની તૈયારી. એટલે એ રીતે એને યુદ્ધની તૈયારી કરી, ભીષ્મ ની સામે બીજા બધા યોદ્ધાઓને ઉત્સાહિત કર્યા. બરાબર. અને આમ જોઈએ તો ભીષ્મનું અપમાન જેવું જ કહેવાય ને, ભીષ્મનું રક્ષણ કરજો. ભીષ્મને શું રક્ષણની જરૂર છે? પણ એને છતાં ખબર હતી કે ભીષ્મનું કદાચ અપમાન કરીશું તો કઈ ભીષ્મ છોડીને જવાના છે નહીં, કારણ કે એને પ્રતિજ્ઞા લીધી હતી, બરાબર, મૃત્યુ પર્યંત હું સિંહાસનની રક્ષણ કરીશ. પણ એ શબ્દ નહીં, મારે એ શ્લોકમાંથી એક શબ્દ જોઈએ છે કે જે પરફેક્ટ યુદ્ધની તૈયારી છે. હવે બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હાજી પ્રભુજી, એમાં બધાને એવું કીધું કે તમે પોતપોતાના મોખરાનું સ્થાન જાળવી રાખીને એ કરજો, એટલા માટે એમને એ બતાવ્યું છે. એક્ઝેક્ટલી, મોખરાનું સ્થાન ગુજરાતીમાં કહીએ તો, ને સંસ્કૃતમાં કહીએ તો અયનેસુ. અયનેસુ જે શબ્દ છે ને, બહુ જ મહત્વનો છે. પોઝિશનની વાત છે ને, કોણ ક્યાં પોઝિશનમાં છે ને, એ બહુ મહત્વનું છે. કોને ક્યાં પોઝિશન મૂકવી છે દુર્યોધનને પરફેક્ટલી ખબર હતી. પેલાના રાજાઓ પોતાના મહેલ બનાવતા, ક્યાં બનાવતા? ડુંગર ઉપર. ડુંગર ઉપર શું કામ બનાવતા? શું કામ? ત્યાંથી હવા, ઠંડો પવન આવે એટલા માટે નહીં, ત્યાંથી બધી નજર રહી શકે. હા, નજર રહી શકે. અને બીજું એ કે ઉપર 100 સૈનિકો હોય અને નીચે 1000 સૈનિકો હોય તો 100 1000 ઉપર ભારી પડી શકે આરામથી. આરામથી. કારણ કે હા, બીજી શક્તિ માટે મહેલની આજુબાજુ પાણીનો ને એવું બધું રાખતા હતા ને રાખતા હતા. હરે કૃષ્ણ. હા, પોઝિશન વેરી ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. એટલે કોને ક્યાં ગોઠવવા? આપણે એમને વાત કરીએ તો આપણું ભારતની એક બોર્ડર છે. કઈ બોર્ડર છે? સિયાચીન. સિયાચીન ગ્લેશિયર. ત્યાં કોઈ માનવ વસાહત નથી. બરાબર. ચીનની સાથે કોન્ટેક્ટ ધરાવનારી આપણી બોર્ડર છે. અને એવું કહેવાય કે આખા વિશ્વમાં હાઈએસ્ટ બરાબર જગ્યા ઉપર જો સૈનિકો તૈનાત હોય તો એ આપણા સિયાચીન ગ્લેશિયર ઉપર તૈનાત સૈનિકો છે. બરાબર. શું કામ ત્યાં સૈનિકો મૂક્યા હશે? ખબર છે? કારણ કે પોઝિશન એવી છે કે ચાઇના તરફથી કદાચ 5000 સૈન્ય બળ આવે ને તો આપણા 500 કાપી થઈ જાય. જે પોઝિશન એવી છે. પોઝિશનનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. કઈ જગ્યાએ તમે ઉભા છો? બરાબર. એટલા માટે રાજા રજવાડું પણ જે મહેલ બનાવતા એ એવા લોકેશન ઉપર બનાવતા કે ઓછા સૈન્ય બળે, અને ઇવન એક ઓછા અનુભવ વાળો સૈનિક હોય ને એ મહારથીને પરાસ્ત કરી શકે જો એની પ્રોપર પોઝિશન હોય તો. રાઈટ. એટલે અયનેસુ શબ્દ છે, ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ 11મા શ્લોકની અંદર યુદ્ધની તૈયારી સ્વરૂપે. ડન. અહીંયા ડિસ્કશન આપણે ક્લોઝ કરીએ છીએ અને આગળ હવે આપણે વધીએ છીએ. હવે મેં તમને હમણાં કહ્યું એમ તમને એમ થાય કે અમે બધા ભગવદ્ ગીતા ભણવા શીખવા માટે આવ્યા છીએ. તમે પ્રભુજી આ બધી ચર્ચા કરો છો અહીંયા દુર્યોધનની, ઉત્તમોજાની, બરાબર, દ્રોણની, કૃપાચાર્યની, ભીષ્મની, અમારે શું લેવા દેવા આની સાથે? આવું થાય કે નહીં? આ બધા યોદ્ધાની ચર્ચા કરવાથી મારી ભક્તિમાં શું ઉન્નતિ થાય? મૂળ મુદ્દો તો શું છે? હરે કૃષ્ણ મહામંત્રના જપમાં આપણે રુચિ થવી, કૃષ્ણ પ્રત્યે આપણે પ્રેમ થવો. મૂળ મુદ્દો તો આ જ છે ને ભગવદ્ ગીતા. તમને એમ થાય કે આ જાણીને ફાયદો શું? શું ફાયદો? તમને જે લોકો રિપીટર છે, મતલબ જેને એનઓડી ની એક્ઝામ આપી આજે, એને કોઈને યાદ આવે છે નિર્બંધે કૃષ્ણ સંબંધે આ ક્યાં આવે છે? એનીબડી?
નિર્બંધે કૃષ્ણ સંબંધ 1.2.11 રિબલ 1.2.255 255 સોરી હા 255 કયો શ્લોક છે બોલો બોલાઈ ગયો અનાસક્તસ્ય વિષયાન અનાસક્તસ્ય વિષયાન ઉપયુજ્યતઃ ઉપજ્યતે નિર્બંધ કૃષ્ણ સંબંધે વૈરાગ્ય આવ્યું હતું ને યુક્તમ વૈરાગ્ય ઉચ્યતે ખરેખર કોને કહેવાય નિર્બંધે કૃષ્ણ સંબંધે શું કામ આ બધા એની ચર્ચા કરીએ છીએ શું કામ દુર્યોધનની દુશાસનની કર્ણની ભીષ્મની વાય ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ ધર્મક્ષેત્રમાં ધર્મના પિતા ઉપસ્થિત છે બરાબર કૃષ્ણ તો વિચાર કરો કે કૃષ્ણની સામે યોદ્ધા તરીકે કોઈ ઉપસ્થિત હોય ને તો એ સામાન્ય નથી સમજમાં આવે તમને કૃષ્ણની સામે કોઈ અસુર થઈને પણ ઉભો છે ને રામની સામે રાવણ ઉભો છે ને તો એ સામાન્ય નથી જય વિજય હતા અને એ આગળ રાવણ બનીને આવ્યો છે સામાન્ય નથી બીજું કૃષ્ણ સાથે જોડાયેલા દરેક વસ્તુ દરેક વ્યક્તિ ખૂબ જ મહત્વના છે મંદિરે જઈએ બરાબર મંદિરની ઘંટડી મંદિરનું પંચદીપ એ જ પંચદીપ કંસારાની દુકાનમાં પડેલું હોય તો આપણે ત્યાં રીતના આમ કરી અને આપણે આમ પગે લાગીએ છીએ નથી લાગતા ને પણ એ જ પંચદીપ આપણી સામે લઈને આવે તો આપણે એને ઉપરથી આરતી લઈએ છીએ એ જ ત્યાં સ્ટીલની રેલિંગ છે ત્યાં આપણે અડીને આપણે ભગવાનને દર્શન કરીએ એ જ માર્બલના ફર્શ ઉપર સાષ્ટાંગ પ્રણામ કરીએ વાય નિર્બંધે કૃષ્ણ સંબંધે કૃષ્ણની સાથે જે કાંઈ સંબંધિત વસ્તુઓ હોય એનો સ્વીકાર કરે છે ને બરાબર આજ સાચો વૈરાગ્ય છે વૈરાગ્ય એટલે એવું નહીં બધું છોડી દેવું સંસાર છોડી દેવું નહીં કૃષ્ણની સાથે સંબંધ છે એનું સ્વીકાર કરવાનો અને કૃષ્ણની સાથે જેનો સંબંધ નથી ને એનો ત્યાગ કરવાનો અને સાચું વૈરાગ્ય કીધું છે એટલે તેથી લોકો પૂછી શકે છે કે આ મહાન લડવૈયાઓનો ઉલ્લેખ કરીને આપણે કોઈ આધ્યાત્મિક પ્રગતિ કરી શકીએ છીએ કારણ કે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માટે છે તો આ મહાન લડવૈયાઓના નામનો જપ કરવાથી આપણને શું ફાયદો આ સ્ટેટમેન્ટ છે પ્રભુપાદનું ધ ક્વેશ્ચન મે બી રેઝ ધેર ભગવદ ગીતા 1.4 લંડન જુલાઈ 10 1973 શ્રીલ પ્રભુપાદજીનું સ્ટેટમેન્ટ છે પ્રભુપાદ સમજાવે છે સુંદર જો શું કામ આ બધાના નામ લેવાનું બાકી તમે બીજી ભગવદ ગીતા ઉપાડીને જોઈ લો બરાબર અપમાનિત જ કરેલા હોય ઇવન ભીષ્મદેવને પણ આપણે તો ભાગવતમની દ્રષ્ટિએ ભીષ્મદેવને ભણ્યા છીએ ને ભીષ્મદેવ કોણ છે શું છે અરે મહાભાગવત છે ભગવાનના પરમ ભક્ત છે બરાબર પણ આ લોકો સમજી શકતા નથી તે લોકો પરંપરામાંથી જ્ઞાન પ્રાપ્ત નથી કરતા લોકો સમજી શકતા નથી ઓકે તો વાંચો ચલો આ છે પ્રભુપાદનું સ્ટેટમેન્ટ છે તમારે વાંચવાનું છે કોણ વાંચે છે સ્ટાર્ટ કરો હા ગુજરાતી ઇંગ્લિશ જે ફાવે તે હું વાંચું પ્રભુજી હરે કૃષ્ણ જય શ્રી માતાજી વાંચો ચાલો પણ વાત એ છે કે નિબંધે કૃષ્ણ સંબંધે જ્યારે પણ કૃષ્ણ સાથે સંબંધ હોય છે તે પણ કૃષ્ણ બની જાય છે તેથી આ યોદ્ધાઓના નામ ઉલ્લેખથી આપણે ઉપેક્ષા ન કરવી જોઈએ કૃષ્ણ કુરુક્ષેત્રના તે યુદ્ધ ક્ષેત્રમાં બધી રાક્ષસી શક્તિઓ એકઠી કરવા અને તેમને મારી નાખવા માંગતા હતા તે તેમની યોજના હતી ભગવદ ગીતા 1.4 લંડન 10 જુલાઈ 1973 આ પણ બોલવાનું છેલ્લે કારણ કે આ પ્રભુપાદે આપેલું પ્રવચન છે ભગવદ ગીતાના શ્લોક પર ખૂબ જ મહત્વનું છે કૃષ્ણ સાથે જોડાયેલું બધું કૃષ્ણ બની જાય છે એટલા માટે આપણે એની ચર્ચા કરીએ છીએ બરાબર ને બાકી શું ફાયદો છે કૃષ્ણ સાથે સંબંધિત બધી જ વસ્તુ છે કેવી છે દિવ્ય છે એટલા માટે આપણે ચર્ચા કરી રહ્યા છીએ બરાબર હવે 12મા શ્લોક થી આપણે આગળ વધીએ છીએ તો તમે જો હવે 12 થી લઈને આપણે ચર્ચા કરીશું 20મા શ્લોક સુધી 12 to 20 અને એમાં આપણે ચર્ચા કરીશું હું તમને અત્યારે એડવાન્સમાં કહું છું ચર્ચા કરીશું આપણે પાંડવોના જીતવાના ચિહ્નો બરાબર હવે તમે લોકો લેવલ 1માં પહેલા જ દિવસે આ વસ્તુની ચર્ચા થાય છે પાંડવોના જીતવાના 9 ચિહ્નો એ 9 ચિહ્નો તમે બોલશો એનો વાંધો નથી પણ તમારે એવા ચિહ્નો બરાબર એવું લોજિક લગાડવાનું છે કે જે લેવલ 1 લેવલ 2માં પણ આપણે ચર્ચા નથી કરી આજે આપણે જોયું ને યુદ્ધ કરવાના કારણોની ચર્ચા ક્યારેય થઈ નથી લેવલ 2માં થઈ છે આ બાબતે લેવલ 1માં થઈ છે ચર્ચા નથી થઈ તો એવું લોજિક વાપરી અને આપણે અલગ એવા પોઈન્ટ ની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ
કે જે આગળ ક્યારેય ચર્ચા નથી થઈ. ઓકે, તો હું શ્લોક વાંચું છું, અનુવાદ વાંચું છું, તમે લોકો એના શ્લોક અને અનુવાદ અને ઇવન ભાવાર્થમાં ગો થ્રુ કરતા જાવ તમે, અને તમે પછી મને કહો કે એવા કયા કયા પોઈન્ટ છે કે જે તમને એવું લાગે છે કે પાંડવોની જીતના સંકેતો છે. ડન. આને આપણે બ્રેકઆઉટ રૂમમાં ચર્ચા જઈ રહ્યા છીએ થોડી વારમાં. તમે રીડિંગ કરો. બ્રેકઆઉટ રૂમમાં પણ તમને થોડો 5 મિનિટનો રીડિંગનો સમય આપી અને પછી જ આપણે ચર્ચા કરીશું. ઓકે, તો 12મા શ્લોકમાં કહે છે, ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મ સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, તેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. આ શ્લોકની અંદર બહુ મહત્વની વસ્તુ છે, દિવ્ય શંખનાદ. બરાબર, અને ઘણું બધું આના ઉપર આગળ ચર્ચા થઈ શકે એમ છે, તમે લોકો વિચારજો. એન્ડ 13મા શ્લોકની અંદર તત શંખાશ્ચ ભૈર્યશ્ચ પણવાનક ગોમુખા સહસેવાભ્ય હયંત સશબ્દ તુમુલો ભયન. ત્યાર પછી શંખ, નગારા, તુરાય તથા રણસિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા. તેનો સંયુક્ત વાગ ઘોષ બહુ ઘોંઘાટ ભર્યો હતો. પછી 14મા શ્લોકની અંદર કહે છે કે બીજી બાજુએ અર્થાત સામા પક્ષે શ્વેત અશ્વ જોડેલા વિશાળ રથમાં બિરાજમાન ભગવાન કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. અને 15મા શ્લોકમાં અલગ અલગ નામ આવે છે. ભગવાનના શંખનું નામ પાંચજન્ય, અર્જુન, દેવદત્ત અને ભીમ એનું પૌંડ્ર, આ શંખના નામ. એના પછીના 16 થી લઈને જે 18 શ્લોક છે એમાં પણ યુધિષ્ઠિર મહારાજ અને નકુલ સહદેવ એમના શંખોના નામ, અને બીજા મહાન ધનુર્ધર કાશીરાજ, શિખંડી, દૃષ્ટદ્યુમ્ન, વિરાટ, અપરાજિત, સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીજીના પુત્રો અને સુભદ્રજીના પુત્રો ને પોતપોતાના શંખ ફૂક્યા છે. વાત છે શંખનાદની, એટલે ફરીથી નામ આવે છે. અને 19મા શ્લોકમાં આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. અને છેલ્લે 20મો શ્લોક જે છે એમાં હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું, બાણ છોડવા તૈયાર થયો, અને હે રાજન ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રી કૃષ્ણને આ વચન કહ્યા. બાણ છોડવા જાય છે અને તરત વચન કહે છે. હવે શું કહેવાનું બાકી છે? બરાબર ને, એની ચર્ચા આપણે કરીશું. તો આટલા પોઈન્ટની જે ચર્ચા છે એ આપણે હવે બ્રેકઆઉટ રૂમમાં જઈશું અને આપણે ચર્ચા કરીશું. ઓકે, કેટલા પેજ છે વાંચવા માટે? તો 12મા પેજ થી વાત કરીએ તો 1, 2, 3, 4 અને 5, 6 પેજ છે. બરાબર, 6 પેજ વાંચતા કેટલો સમય લાગે? ગ્રુપની અંદર ડિવાઈડ કરશો તો એક જણને વાંચતા 12 મિનિટ થાય, ડિવાઈડ કરીએ તો 2-2 મિનિટમાં બધા વાંચી લે. 2 મિનિટમાં પતી જાય ને એક વ્યક્તિને. તો બ્રેકઆઉટ રૂમમાં 7 મિનિટ આપું તો ચાલે? 2 મિનિટ રીડિંગ કરો અને શ્લોક ડિવાઈડ કરો અથવા પેજ નંબર ડિવાઈડ કરો. 5 મિનિટ તમે લોકો ચર્ચા કરો. બરાબર, એમાં એ ચર્ચા કરતા પહેલા લીડર નક્કી કરી લો કે કોણ પ્રેઝન્ટ કરશે, અને એ પછી 5 ગ્રુપ આપણે બનાવીશું. અહીંયા 25 પાર્ટિસિપન્ટ છે, 2 વ્યક્તિ કોઈક લેફ્ટ થયા છે. બરાબર, તો 25 પાર્ટિસિપન્ટ આપણે ગ્રુપ બનાવીશું 5. 5 ના ગ્રુપ બને તો 5 બનાવીએ આપણે, રાઈટ? અને 5 ગ્રુપમાંથી એક વ્યક્તિ એવા હશે કે જે લીડર બનીને આવશે, જે રિપ્રેઝન્ટ કરશે. એ વ્યક્તિ હશે કે જેને લાસ્ટ ટાઈમ રિપ્રેઝન્ટ નથી કર્યું. બરાબર, જેને લાસ્ટ ટાઈમ કર્યું છે એને આ વખતે નથી કરવું, બીજાને મોકો આપીએ. અને કોઈ એક વ્યક્તિ ગ્રુપમાં એ પોઈન્ટને લખી લેશે, એનો ફોટો પાડી અને મને મોકલી દેશે. 5 ગ્રુપ, બરાબર, ડન. તો 6:31 થઈ છે, તો હું બ્રેકઆઉટ રૂમ જનરેટ કરવા જઈ રહ્યો છું. હવે તમને બ્રેકઆઉટ રૂમ વિશે તો ખ્યાલ આવી ગયો છે ને? કે કોઈને એમાં હજી નથી ખ્યાલ આવતો? ડન. અઘરું છે કઈ બ્રેકઆઉટ રૂમમાં? જો બ્રેકઆઉટ રૂમમાં એવું છે, આપણે 25 પાર્ટિસિપન્ટ છીએ. હમણાં હું બ્રેકઆઉટ રૂમ ક્રિએટ કરીશ. તમારી સામે એક ઓપ્શન આવશે, બરાબર, કે વોન્ટ ટુ જોઈન ગ્રુપ, બરાબર, વોન્ટ ટુ જોઈન રૂમ.
એમાં રૂમ નંબર તમારી સામે આવશે, તમારે જોઈન નું તમે ક્લિક કરશો એટલે તમે ત્યાં જે તે રૂમમાં જશો ત્યાં તમારી સાથે તમારા સિવાયના 4 પાર્ટિસિપન્ટ બીજા હશે. 25 આપણે છીએ એટલે મારા સિવાયના 24, એટલે એક ગ્રુપમાં 4 હશે અને બાકીના ગ્રુપમાં 5 હશે. બરાબર? ત્યારે થાય ને 5 ગ્રુપમાં 5 ચોકુ 20 અને 4 24. તો તમે ત્યાં 5 વ્યક્તિ હશો અને તમે હું ત્યાં નહીં હોય, બીજા પાર્ટિસિપન્ટ પણ નહીં હોય. 5 તમારું એક ગ્રુપ ત્યાં બનશે અને જેવો તમારો ટાઈમ પૂરો થશે ત્યાં તમને ફ્લેશ કરશે કે હવે 60 મિનિટમાં તમારે રૂમની બહાર નીકળવાનું. તમારી સામે ત્યાં તમે કાંઈ નહીં કરો તો તમે એની મેળે બહાર નીકળી જવાના છો, પણ ત્યાં ઓપ્શન ઉપર લખેલું આવે એમાં તમે ક્લિક કરશો તો 2 ઓપ્શન છે, એક તો રૂમની બહાર નીકળવું અને એક તો ગ્રુપની જ બહાર નીકળી જવું, મતલબ આ જે ઝૂમ મીટિંગની બહાર નીકળવું. તો ભૂલથી મીટિંગની બહાર નીકળવા વાળો ઓપ્શન તમે નહીં ક્લિક કરતા, નહીતર તમે મીટિંગની બહાર જતા રહેશો. મીટિંગ લોક છે, ફરીથી તમે એન્ટર થઈ શકો નહીં. બરાબર? તો ડન, સમજાઈ ગયું છે? એટલે રૂમ પર ક્લિક કરવાનું ને પ્રભુજી, ગ્રુપ હા, પર નહીં ને? જો માતાજી, હું બ્રેકઆઉટ રૂમ ક્રિએટ કરું ને હમણાં તમારી સામે ઓપ્શન આવશે, ચિંતા નહીં કરો. બ્રેકઆઉટ રૂમ, આઈ વોન્ટ ટુ 5 રૂમ create. I want to do this manually. Just a minute. ત્યાં સુધી રીડિંગ કરો તમે બધા, પછી તમે એમ કહેશો કે ટાઈમ ઓછો પડ્યો છે. હરે કૃષ્ણ પ્રભુજી, સોરી, આમાં ડિસ્કસ શું કયા પોઈન્ટ પર કરવાનું છે? ડિસ્કસ આપણે કરવાની છે પાંડવોના ચિહ્નો, યુદ્ધના ચિહ્નો, જીતવાના ચિહ્નો. હા, જીતના ચિહ્નો. પાંડવોના યુદ્ધ જીતવાના ચિહ્નો, બરાબર ને પ્રભુજી? હા, બરાબર છે અનિતા માતાજી, થેન્ક યુ. ઓકે, પહેલો રૂમ પ્રભુજી છે. પ્રભુજી એ પણ કે પહેલા ને બીજા લેવલમાં ના હોય, અલગથી એ રીતનું. હા, એ હોય તો ચાલશે, પેલા વાળું તમે આપો તો એ વાંધો નથી, પણ એનું આગળ અને પાછળનું ખબર હોવી જોઈએ સ્ટોરી. આપણે પેલા તો કેવું આપી દેતા, બરાબર, કે ત્યક્ત જીવિતા, યુદ્ધ જીતવાનું એક કારણ યાદ છે ને તમને? પણ શું ત્યક્ત જીવિતા, શું કામ ત્યક્ત જીવિતા, આ કહેવાનું છે. તો 5 ગ્રુપ બનશે. એમાં એક અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, હિરણમયી કેશવી માતાજી, નીતુજી અને રમેશ પટેલ પ્રભુ, આ તમે 4 છો, બાકી બધામાં 5-5 છે. ઓકે, તો ઓપન ઓલ રૂમ. હવે તમારી સામે એક ઓપ્શન ફ્લેશ થતો હશે, આવ્યો? જો જોઈન રૂમ વાળો ઓપ્શન આવ્યો, આ કે ના તો કયો? નીકળી ગયા. પ્રભુ જતું રહ્યું ઓપ્શન. જતું રહ્યું. હા, ઓપ્શન જતું રહ્યું ને, તો એ જો તમારા મોબાઈલ ઉપર ક્લિક કરો એટલે સામે છે ને ઉપરની સાઈડમાં 4 ચોકઠા આવશે. હા હા. હા, હવે 4 ચોકઠા ઉપર ટચ કરો. હિરણમયી માતાજી, કેમ તમે ગયા નથી એકે રૂમમાં? સુરેશ પ્રભુ, ડન ડન ડન. પાંત્રીસ છે ને, 41 છે, લોસ કરીશું.
આવી ગયા બધા કે કોઈ બાકી રહી ગયું રૂમ ની બહાર? આવી ગયા. રૂમ નંબર 1, ગીતા પ્રિયા માતાજી, જયશ્રી પટેલ માતાજી, જિગ્નેશ ગોસાઈજી, મોનાજી અને સ્વભક્તિશ્રી માતાજી. હુ ઇઝ લીડર? રૂમ નંબર 1. હરે કૃષ્ણ પ્રભુજી. હા. હવે એમાં 12મા શ્લોકમાં તો કીધું છે કે દુર્યોધનની મન સ્થિતિ જાણીને ભીષ્મએ શંખનાદ કર્યો એને હર્ષિત કરવા માટે. પછી 13મા શ્લોકમાં યુદ્ધ મેદાનમાં શંખ નગારા ને બધું એક સાથે વાગ્યું એટલે બિહામણું યુદ્ધ જેવો માહોલ ક્રિએટ થઈ ગયો. ઓકે. પછી 14મા શ્લોકમાં અહીંયા કૌરવોની કમ્પેરમાં પાંડવોના શંખને દિવ્ય શંખ કીધા છે. જેમ કે અર્જુનનો શંખ ને કૃષ્ણ ભગવાનના શંખને દિવ્ય શંખ સાથે સૂચન કર્યું છે એના શંખનાદનું. એટલે વિજયનું પ્રતીક એ રીતે કહેવા માંગે છે. ઓકે. પછી 15મા શ્લોકમાં જોઈએ તો કૃષ્ણનો નિર્દેશ અહીંયા ઋષિકેશ તરીકે કરી અને કીધું છે કે એ સમસ્ત ઇન્દ્રિયોના સ્વામી છે. અલ્ટિમેટલી અર્જુનની ઇન્દ્રિયોનું પણ પ્રત્યક્ષ રીતે જોઈ તો એ નિર્દેશ કરે છે એવો દર્શાવે છે. ઓકે. પછી 16, 17, 18 ત્રણેય કમ્બાઈન લીધા છે. એમાં ધૃતરાષ્ટ્રની કપટ નીતિના દર્શન થાય છે કે સંજય ધૃતરાષ્ટ્રને ચતુરાઈથી જણાવે છે કે પાંડવોના પુત્રોને છેતરવાની, પોતાની પુત્રોને રાજ સિંહાસન પર બેસાડવાની એની નીતિ એને ભારે પડી શકે છે ભવિષ્યમાં એમ. અને આમ જોઈ તો કૌરવોનો વિનાશ સર્જનારી છે. એટલે ખોટી એની નીતિ છે, કપટ નીતિ જવાબદાર એમાં થાય છે. 19મા શ્લોકમાં પ્રભુજી એવું કીધું છે કે મનુષ્ય પરમેશ્વરનું શરણ ગ્રહણ કરે તો એને વિપત્તિમાં વિપત્તિ, ઘોર વિપત્તિ હોય તો એમાંથી તરી જાય. ટૂંકમાં એનું રક્ષણ કરે એવું દર્શાવે છે. અને 20મા શ્લોકમાં પ્રભુજી એવું કીધું છે કે પાંડવોનું માર્ગદર્શન ભગવાન સ્વયં કૃષ્ણ કરે છે અને અર્જુનના રથ ઉપર હનુમાનજીનું જે ધજાનું પ્રતીક છે એ રામ અને હનુમાનજી સ્વયં તેમની સાથે છે. એટલે એ વિજયનું પ્રતીક જ છે ટૂંકમાં એમ. બરાબર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘણા બધા પોઈન્ટ ની ચર્ચા થઈ, પણ આ પોઈન્ટ ની આગળ પાછળની કઈક હિસ્ટ્રી ખ્યાલ હોય ને તો એ પણ હવે નેક્સ્ટ રૂમ માંથી કોઈ બોલવી તો બોલી શકે. હા. રૂમ નંબર 2, અનિતા માતાજી, હરિપ્રિયા માતાજી, નૈના માતાજી, પૂનમજી અને સુરેશભાઈ પ્રભુ. બોલો. હુ ઇઝ લીડર? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હુ ઇઝ લીડર? હા, હરે કૃષ્ણ પ્રભુજી. સુરેશ પ્રભુજી પ્રેઝન્ટ કરશે. પહેલી વાર કહે છે પ્રભુજી, પણ થોડી નો પ્રોબ્લેમ. કન્ટિન્યુ સુરેશ પ્રભુ. આપણી પાસે સમય ઓછો છે. યસ, કમ ઓન. 12મા શ્લોકની અંદર પ્રભુજી ભીષ્મદેવે શંખનાદ કર્યો. રિપીટ નહીં કરીએ આપણે. આગળ જે પોઈન્ટ બોલાઈ ગયા એ રિપીટ નહીં કરીએ. ઓકે, ચાલો. શંખનાદ વાળો આવી ગયો. પછી જેને બધા પોઈન્ટ આગળ કવર થઈ ગયા હોય ને એવું કહી શકે કે ભાઈ અમે જેટલા પોઈન્ટ બનાવ્યા હતા આગળ કવર થઈ ગયા છે, અમારી પાસે બીજા પોઈન્ટ નથી. 15મા શ્લોકની અંદર કૃષ્ણનું ભવ્ય શંખ. 5 જન્ય શંખ. અચ્છા, આ 5 જન્ય શંખ ની કઈ સ્ટોરી ખબર છે આગળ પાછળ હિસ્ટ્રી? પ્રભુજી હું કહી શકું કેમ કે એમને લખ્યું નથી એટલું બધું. તમે સેમ ગ્રુપમાં છો? જી પ્રભુજી. હા, બોલો. 5 જન્ય શંખની સ્ટોરી છે કે ભગવાન જે એમના ગુરુ હતા એમને એમના પોતાનો પુત્ર માંગ્યો હતો એમના માટે પાછો. ત્યારે ભગવાને સમુદ્રની અંદર ગયા અને એક મહાન રાક્ષસ સાથે 5 જન્ય કે શંખાસુર નામના રાક્ષસ સાથે લડ્યા અને એમના વિજય પ્રાપ્ત કર્યો. ત્યારે એમને તેમને પંચજન્ય શંખ આપ્યો હતો અને પંચજન્ય શંખ જયારે ભગવાને વગાડ્યો ત્યારે બધા જ લોકો બી ગયા. ત્યારે યમરાજ પણ પોતાના ત્યાંથી ડગાઈ ગયા અને ભગવાનને પૂછતા હતા કે તમને શું જોઈએ. ત્યારે એમણે પોતાના ગુરુનો પુત્ર પાછો માંગ્યો અને એમને પાછો આપ્યો હતો. એટલે ત્યારે એમને 5 જન્ય શંખ આપ્યો હતો. અને દુર્યોધને જ્યારે મેળામાં એટલે ભીષ્મને એમને જવાબ આપવાનો નતો એટલે એમને એમના વળતર રૂપે શંખનાદ કરી નાખ્યો હતો. અને બીજું છે ભગવાન ભીમ છે જેને પોંડ્રુક શંખ હતો અને ભીમને વૃકોદર કહેવાય છે કારણ કે એને હિડમ્બા નામના રાક્ષસને પણ માર્યો હતો. એટલે એને એ વિજયની એક નિશાની છે પ્રભુજી.
બરાબર છે. નેક્સ્ટ, તમારા રૂમમાં કોઈ બીજા પોઈન્ટ છે કે નેક્સ્ટ રૂમમાં જવું? નેક્સ્ટ રૂમ ઇઝ દર્શના માતાજી, હેમાંગી માતાજી, મીના માતાજી, સુરક્ષા માતાજી અને વ્રજરાની વિનીતા માતાજી. હુ ઇઝ લીડર? હરે કૃષ્ણ પ્રભુજી. દર્શના માતાજી. યસ, બોલો. તો બધા પોઈન્ટ આવી ગયા છે, પણ એક પોઈન્ટ છે કે જે અર્જુનની પાસે જે રથ હતો, દિવ્ય રથ, તો એ એમને અર્જુન દેવે આપેલો હતો અને તે ત્રણેય લોકમાં વિજય થઈ શકે એવું આશીર્વાદ પણ એને મળ્યું હતું. તો એક પોઈન્ટ છે. પછી 5 જણની સંખ્યા આવી ગયું. પછી ભગવાન જ્યાં હોય છે કૃષ્ણ, તો તેમની સાથે લક્ષ્મી દેવીજી ઉપસ્થિત હોય છે, તો એ પણ યુદ્ધ જીતવાનું એક કારણ છે. પછી જે શ્લોકમાંથી એવો શબ્દ ઉપાડીને કહેવાનો તમારે કે આ શબ્દ એવું લાગે છે કે યુદ્ધનું જીતનું. આપણે લાસ્ટ ચર્ચા કરી તો કેવો શબ્દ ઉપાડ્યો હતો? સમાયુધી, અયનેશુ, રાઈટ? એ રીતના જોજો. આગળ માતાજી, બધા માટે હું કહી રહ્યો હતો. હાજી, બોલો. પછી અર્જુનના ધ્વજ ઉપર જે હનુમાનજીનું હતું, તો એમાં એ તો આવી ગયું છે, પણ એમાં છે ને રામ અને હનુમાનજી બંને હતા, કારણ કે જ્યાં હનુમાન હોય ત્યાં રામ પણ હોય જ, તો એ બંનેનું એમને સહાયતા મળી ગઈ હતી, મતલબ એટલા માટે વિજય થઈ શક્યા. ઓકે, ડન. હરે કૃષ્ણ પ્રભુજી. તમારે એડ કરવું છે, બોલો. પ્રભુજી, આમાં એ લખી શકાય ને પ્રભુજી, જયસ્તુ પાંડુ પુત્રાણા દેશામ પક્ષે જનાર્દના. શ્લોક નંબર બોલો ને માતા. શ્લોક નંબર 14 પ્રભુજી ભાવાર્થમાં છે, જયસ્તુ પાંડુ પુત્રાણા પક્ષે જનાર્દના. બરાબર છે. વિજય તો સદા પાંડુના પુત્ર, કારણ કે ભગવાન સ્વયં એમની સાથે છે, પક્ષ જનાર્દન. બરાબર છે. હરે કૃષ્ણ પ્રભુજી. શ્લોકમાં હરે કૃષ્ણ પ્રભુજી. હાજી. એમાં જે આમાં જોયું છે ને, અથ વ્યવસ્થિતાન દ્રષ્ટા ધાતરાષ્ટ્રાન કપિધ્વજ, તો એ જે કપિધ્વજ છે એમાં, તો એ કપિધ્વજ, યસ. હા, બસ એ રીતે હું તમને કહું છું. કપિધ્વજ, બરાબર, એ પરફેક્ટ છે. બરાબર, જીતનું એક ચિહ્ન છે. ઓકે, ડન. દેન રૂમ નંબર 4, અસિતા માતાજી, ધ્રુતિ માતાજી, ડોક્ટર કૃપાલીજી, જય કિશોરી માતાજી, વિક્રમી પ્રભુ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, વિક્રમી પ્રભુ, બોલો. હરે પ્રભુજી, પહેલા તો એ છે કે ભગવાન કૃષ્ણ છે, તો જ્યાં કૃષ્ણ હોય ત્યાં વિજય તો પાકું છે, કેમ કે ભગવાન કૃષ્ણને એની ઈચ્છા હતી કે અર્જુનો જીતે, અને એ માધવ તરીકે ઓળખે, કેમ કે માધવ બોલતો લક્ષ્મી દેવીના પતિ તરીકે છે, તો લક્ષ્મી દેવી એ ભાગ્યના દેવી છે, તો જ્યાં ભાગ્ય હોય ત્યાં જ વિજય હોય છે. અને બીજું માતાજી, પ્રભુજી, એક મોક્ષ એકાદશી હતી એ દિવસે, અને જે સ્થળ ધર્મક્ષેત્ર હતું, એના કારણે બી વિજય ધર્મને આધાર, કેમ કે ધર્મની બાજુમાં તો ઓકે, એ આ શ્લોકમાં નથી, મતલબ 12 થી 20 શ્લોકમાં એ કન્સેપ્ટ નથી આવતો ને, ધર્મક્ષેત્ર વાળો ને, એ પેલા શ્લોકમાં છે. ઓકે, આમ તો આખી મહાભારતમાં જોઈએ તો ઢગલાબંધ ચિહ્નો છે. ગાંડીવ ધનુષ, એ તો ઓકે ઓકે, લેવલ 1 ના પોઈન્ટ છે બધા. હાજી. પછી ભગવાન ની ઋષિકેશ તરીકે બી અમને કે છે, તો આવી ગયો, થોડા બહુ પોઈન્ટ આવી ગયા. પ્રભુજી, ધનંજય, અર્જુન ને ધનંજય કે છે, તો ધનંજય કહે છે કે જયારે બી ધનની જરૂર થતી તે ધન જીતીને લાવતા હતા, તો એમને એક એ હતું, જીતવાનો એમને જોડે સાહસ હતો પ્રભુજી. ઓકે, અને કૃષ્ણ, જેમ કે ભગવાન જે છે, એ શ્લોક યાદ આવતો નથી, કૃષ્ણ રાખે કૃષ્ણ મારે કોણ, અને મારે રાખે કૃષ્ણ મારે કે મારે કૃષ્ણ રાખે કે. બસ પ્રભુજી, આટલા જ મેં નોટ કર્યા, બીજા ટોપિક આવી ગયા છે. પ્રભુજી, એક અમારે બાકી છે ટોપિક, એક અપરાજિતા સાત્યકી નું બી કીધું છે 16 થી 18 માં. હા, યસ, એ બરાબર છે. સાત્યકી, અપરાજિત સાત્યકી પણ એવો મહારથી હતો કે જેને જીતવો બહુ અઘરો છે. બરાબર, તો એ પણ એક પોઈન્ટ છે. બોલો. હરે કૃષ્ણ. નેક્સ્ટ એમાં તમે છો, બોલો બોલો. હા, તો એમાં આ પણ એડ કરી શકાય કે ધૃતરાષ્ટ્રના દિવ્ય શંખનાદથી બધા ધૃતરાષ્ટ્રના પુત્રોના બધા સૈનિકોના હૃદયો બધા ગભરાઈ ગયા હતા, વિદીર્ણ થઈ ગયા. હા, એ છે. માત્રથી હા, સઘોષો ધૃતરાષ્ટ્રમ હૃદયા નિવેદારત. બરાબર છે, પરફેક્ટ છે. ઓકે, એનીબડી?
હવે નથી. એ તો લાસ્ટ રૂમ અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, હિરણમય કેશવી માતાજી, નીતુ માતાજી અને રમેશ પ્રભુ. હુ ઇઝ લીડર? હરે કૃષ્ણ પ્રભુજી. યસ, નીતુ માતાજી, બોલો. હવે અમારામાં અમે 1.12 અમારે એટલે શ્લોક 12 એવી રીતે લીધેલો છે કે ભીષ્મ પિતામહે દુર્યોધનને કહી દીધું કે આપણે વિજય પ્રાપ્ત કરવાની આમ તો કોઈ શક્યતા નથી, પણ હું મારી રીતે મારા બધા મારું જે એ છે તે પ્રમાણે હું યુદ્ધનું સંચાલન કરીશ, મારા કર્તવ્યનું પૂરેપૂરું પાલન કરીશ અને તને યુદ્ધ જીતવાનો પ્રયત્ન કરાવીશ, કારણ કે સામે પક્ષે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે. અને આ રીતે ઘોષણા કરીને થોડું દુર્યોધનને બોલતો બંધ કરવા પણ માંગતા હતા. અરે બોલ, ખૂબ સરસ. હવે ઓકે, છે પોઈન્ટ હજી? બોલો બોલો બોલો. હા, હવે 13મા શ્લોક માટે આપણે દિવ્ય શંખનું એટલે યુદ્ધ જીતવા માટેના જે કારણો છે તેમાં એક તો દિવ્ય શંખ જે છે તે બધા પાંડવો અને ભગવાનના શંખ દિવ્ય હતા. પછી ભગવાનની ઉપસ્થિતિ હોય ત્યાં લક્ષ્મીજીની ઉપસ્થિતિ, એટલે આવી ગયું. રિપીટ નહીં કરીએ, રિપીટ નહીં કરીએ. રિપીટ નથી કરવાનું. નો રિપીટેશન. હા, તો કઈ તો હવે 1.15 છે તે એવી રીતે લીધું છે કે અહીં ભગવાનને અહીં ઋષિકેશ કયા છે. ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી. તો અહીંયા ભગવાન સ્વયં અર્જુનજીની ઇન્દ્રિયોને માર્ગદર્શન આપતા હતા અને એ કરતા હતા. અને સૌથી મોટી વસ્તુ એ છે કે ભગવાન અહીંયા મધુસૂદન પણ માધવ કયા છે એટલે કયા છે, અને ભાવાર્થમાં ભગવાને મધુસૂદન કયા છે કે એમને મધુ નામના રાક્ષસનો વધ કરીને વેદો જે શું કરેલું વેદોનું મધુ અને કેટબ નામના રાક્ષસો હતા, બ્રહ્માજી પાસેથી વેદો ચોરી લીધા હતા અને એ વેદો ફરીથી લાવ્યા હતા. હા, આ ફરીથી લાવ્યા હતા. ઓકે. હવે અને પછી કયો? એક મિનિટ હા પ્રભુ. હા, અને બીજું સૌથી મોટા કારણ એ હતા કે ભીષ્મ અને ધૃષ્ટદ્યુમ્ન હતા. આ જે હતા કે ભીષ્મ પિતામહનો વધ કરવા માટે શિખંડી હતા. એટલે આ બાજુ પાંડવોની સેનાના યુદ્ધ જીતવાની શક્યતા એટલે વધી જતી હતી શિખંડીના કારણે, કારણ કે શિખંડીને એવું વરદાન હતું. અને ધૃષ્ટદ્યુમ્નનો જન્મ તો દ્રોણાચાર્યનો વધ કરવા માટે જ થયો હતો. એટલે આ પણ એક પોઈન્ટ આવી જાય છે. હવે 19માં ના એક મિનિટ હા 15માં બીજું કે પ્રભુ જે 15માં પોઈન્ટ એક રહી ગયો, ભીમનો વૃક્ષોદર કયો છે ને, તો અતિ અમાનુષી કર્મ કરનાર આવી ગયું છે. આગળ આવી. હા, પણ હા એટલે ભીમ જે હતા અલગ. હા, એટલે એમને એવું પ્રણ લીધેલું હતું કે હું છાતી ચીરી દઈશ દુર્યોધનની. એટલે એકદમ એને એટલે અતિ અમાનુષી જે કહેવાય ને, કોઈ બી ખરાબમાં ખરાબ કર્મ કરવા માટે પણ ડરે એવા ન હતા, કે દયાભાવ એમનામાં એ વખતે આવે તેવો ન હતો. એક આ પોઈન્ટ છે. ઓકે, પછી અને આ જે 19માં જે છે તે આ જે પોઈન્ટ આવી ગયો કે બધાના હૃદય વિદીર્ણ કરી નાખ્યા, તે રિપીટેશન નહીં, આપણે રિપીટ પહેલા ટીક માર્ક કરી, નો રિપીટેશન. હરે કૃષ્ણ પ્રભુજી. એમાં એવું બી પોઈન્ટ છે કે એમ કે ભગવાનની શરણાગત થયા એટલે એ લોકો ભગવાન એમને જીતાડી જ દેશે એવી રીતનું છે. ડન. ઓકે, ગુડ. ફિનિશ તમારી ડિસ્કશન? યસ, થેન્ક યુ ઓલ ઓફ યુ. મારા ઇનપુટ જે છે હું આપી દઉં છું. 12મા શ્લોકમાં તમે એક બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે એની તમે ચર્ચા નથી કરી. તમે તાત્પર્યમાં નીચે પરોક્ષ રૂપે એ શબ્દ બહુ જ મહત્વનો છે. પરોક્ષ રૂપે સંજ્ઞાત કરીને તેમણે હતાશ પૌત્ર દુર્યોધનને જણાવી દીધું. શું કામ પરોક્ષ રૂપે? વાય? કારણ કે 2 હેતુ શંખનાદ કરવાના હતા ભીષ્મના. પહેલો હેતુ એ હતો કે જેવી રીતે દુર્યોધને ગુરુ દ્રોણ સાથે વાત કરી છે ને, બરાબર એવી રીતના એ નહોતા ઈચ્છતા કે એનું પણ અપમાન થાય, અને એની ફાલતુ બકવાસ સાંભળવામાં ભીષ્મને બિલકુલ ઇન્ટરેસ્ટ નહોતો. એટલે જેવો એને જોયો આવે છે, શંખ ફૂંકી દીધો, એટલે વાત ના કરે. બરાબર. બીજું, દુર્યોધનને પણ હર્ષ થાય, શંખ ફૂંકી દીધો કે ના ભીષ્મદેવ રેડી છે. એક આ. અને બીજું આની પાછળનો હિડન મેસેજ એ પણ છે કે જો ભીષ્મનો સેનાપતિ તરીકેનો સંબંધ સિવાય પણ દુર્યોધન સાથેનો એક સંબંધ છે. શું? પિતામહ તરીકેનો, દાદા તરીકેનો. હવે પૌત્ર દાદા પાસે આવીને કંઈક માગે તો દાદાએ આપવું પડે. દુર્યોધન આવીને એમ કે ભાઈ વિજય ભવના મને આશીર્વાદ આપો, તો ભીષ્મ ના પાડી શકે, રાઈટ? તો એને આપવો પડે. હરે કૃષ્ણ, પ્લીઝ તમે મ્યુટ કરી દેજો જેનું માઇક ચાલુ હોય. તો ભીષ્મ પાસે આશીર્વાદ માંગી શકે ને, તો ભીષ્મને આશીર્વાદ આપવા નહોતા, કારણ કે મન સામે છે, શરીર અહીંયા છે. ભીષ્મની સ્થિતિ આવી છે.
હૃદય સામે છે, હાર્ટ સામે છે ને હેડ અહીંયા છે, આવી સ્થિતિ છે એની. એટલા માટે એ આશીર્વાદ માગે તો આપવા પડે. બેટર છે કે શંખનાદ કરી દઈએ. 8મા દિવસે કે છે ને દુર્યોધન કે તમે રમત કરો છો, તમે ધારો તો એક દિવસમાં યુદ્ધ પૂરું થાય, પણ તમે કરતા નથી. બરાબર. પછી ઓલા 5 તીર છે, બરાબર, અભિમંત્રિત કરીને આપે છે. રાઈટ, યાદ આવે છે? એટલે આ મહત્વનો પોઈન્ટ છે. પરોક્ષ રૂપે ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે વાત કરવા માંગતા નથી. 14મા શ્લોકમાં તમે લોકોએ જે કહ્યું, બરાબર, કે માધવ, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કોણ સમજી શકે? લક્ષ્મી જ્યાં હોય ત્યાં ભાગ્ય છે, આવું સમજી કોણ શકે? ભક્તો. અભક્તોને ખબર નથી ને. બરાબર. જો 2 પ્રકારના માણસો હોય, ભક્ત અને અભક્ત નો તફાવત બહુ સિમ્પલ ભાષામાં કહીએ ને તો ભક્ત હોય ને એને ભગવાનમાં શ્રદ્ધા છે, અને અભક્ત હોય ને એને ભગવાનની શક્તિ સાથે લેવા દેવા છે. ભગવાન મને આપી દો, ભગવાન તે આપી દેતો, બરાબર, અથવા ભગવાનની પ્રકૃતિ. મોટા મોટા સાયન્ટિસ્ટો છે, શેમાં મથે છે? ભગવાનની શક્તિમાં. મંગળ ઉપર જવું, ચંદ્ર ઉપર, શક્તિ કોની છે? ભગવાનની. ભગવાનમાં શ્રદ્ધા નથી. એવી રીતના અહીંયા દુર્યોધનને એવું હતું કે કૃષ્ણની શક્તિ તો મેં લઈ લીધી. કઈ શક્તિ? નારાયણી સેના. હવે કૃષ્ણ કઈ કામના નથી, નકામા છે, એનો કોઈ મતલબ નથી. બરાબર. કોણ સમજી શકે? ઓલું સિલેક્શન વાળું હતું ને, બરાબર. દુર્યોધન અને અર્જુનને બોલાવ્યા હતા, અને ખબર છે ને તમને, અર્જુનને પેલા જોયા તો ભગવાને કીધું કે ભાઈ પેલા મેં તને જોયું તો પેલા હું તને આપીશ. લેવલ 2 માં ચર્ચા કરીએ છીએ, લેવલ 1 માં પણ કરીએ છીએ. બરાબર. તો અર્જુનને પેલો ઓપ્શન આપે છે તો અર્જુન શું માંગે છે? તમે. નિશસ્ત્ર હોય તો પણ તમે. બરાબર. આ તફાવત છે ભક્ત અને અભક્ત નો. પેલો ચાન્સ આપ્યો છે ને અર્જુનને, તો એ નારાયણ સેના માગી શકતો હતો, પણ ભક્તને ભગવાનની શક્તિમાં રસ નથી. ભક્તને વિરાટ સ્વરૂપ જોવામાં કોઈ જ ઇન્ટરેસ્ટ નથી. એને તો શ્યામ સુંદર જોઈએ, મુરલી મનોહર જોઈએ. તો માધવ શબ્દ એટલા માટે લખ્યો છે કે અભક્તોને ખબર જ નથી માધવ એટલે શું, ત્યારે ભક્તને ખબર છે માધવ એટલે. ત્યાં સાથે લક્ષ્મી છે, સાથે શક્તિ છે. કૃષ્ણ હોય તો શક્તિ હોય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બાકી અભક્તોને ખ્યાલ ના આવે. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. ભગવાન શું કે છે? હું મૂળો એમ ના બી જાણતી, મૂર્ખાઓની સામે હું પ્રગટ થતો નથી. એટલે દુર્યોધનને ખબર જ ના પડી. બરાબર ને, કે ભાઈ આ એ જ કૃષ્ણ છે ને કે જેને રાતોરાત મથુરાને આખું ઉપાડી અને દ્વારકામાં લઈ આવ્યા, રાતોરાત દ્વારકાનું નિર્માણ કર્યું. અરે 6 દિવસ ના હોય ને પૂતનાનો વધ કરે, 11 વર્ષ સુધી કેટલાય રાક્ષસોનો વધ કરે, એક પણ શસ્ત્ર વગર. તો ત્યાં નિશસ્ત્ર જ હતા, ત્યાં ક્યાં હાથમાં શસ્ત્ર હતા? બરાબર. અરે કંસ જેવા કંસનો એક મુક્કો મારીને વધ કરે, ક્યાં હાથમાં શસ્ત્ર હતા? ખબર પડે નહીં. કોને? અભક્તોને. બીજો એ જ શ્લોકમાં પોઈન્ટ છે, અગ્નિદેવનો રથ. બરાબર. અગ્નિદેવે જે રથ આપ્યો તો એ અજય હતો 3 લોકની અંદર. બરાબર. જેવો યુદ્ધ પૂરું થયું, ભગવાને કીધું અર્જુન નીચે ઉતરી જા, થોડો દૂર જતો રહે. એકચ્યુઅલી નતર પેલા કેવું છે, બરાબર, પેલા સારથી ઉતરે અને પછી જે રથીને ઉતારે. બરાબર. પણ અહીંયા ઊંધું કર્યું. ભગવાન બેઠા હતા, અર્જુનને કહી દીધું નીચે ઉતરી જા, દૂર જતો રહે, દૂર જતો રહે. જેવો અર્જુન દૂર ગયા અને ભગવાન નીચે ઉતર્યા અને રથ નીચે પગલું મૂક્યું, રથ ફાટી ગયો, બ્લાસ્ટ થઈ ગયો. શું કામ? કારણ કે જેટલા બધા મોટી મોટી મિસાઇલો આવતી હતી ને, ભગવાનના કારણે એ બધા રસમાં શોષાઈ ગઈ હતી. એબ્સોર્બ. ભીષ્મને થાય, કર્ણને એમ થાય કે આવી આવી મિસાઇલો છોડી છે, એટમ બોમ્બ, પરમાણુ, ગયા ક્યાં? સામે જઈને બ્લાસ્ટ તો થતું જ નથી. બરાબર. એ અગ્નિદેવનો રથ. પછી દિવ્ય શંખ. કોનો દિવ્ય શંખ? આમ તો બધાના છે, પણ ખાસ તો ભગવાનનો. પાંચજન્યમ ઋષિકેશો. આ શંખ છે એ જયારે ભગવાનનું એજ્યુકેશન પૂરું થાય, ગુરુજી સાંદીપની મુનિને ગુરુ દક્ષિણા દેવા માટે જાય, તો ગુરુજી કે છે કાંઈ નથી. પણ ગુરુજીના પત્ની કે છે શું વાત કરો, ભગવાન આવ્યા છે, એના લાયક કંઈક માગી લ્યો ને, બીજી વાર થોડો મોકો મળશે. તો એવું શું માગવાનું? અરે માગી લો, ભગવાન છે, આપણો પુત્ર જ માગી લો ને, વર્ષો પહેલા જે મૃત્યુ પામ્યો છે તે. બરાબર. કે વાંધો નહીં. તો ગુરુજી કહે છે કે ભાઈ મારો પુત્ર હવે એ તો સમુદ્રમાં એક પંચજન નામનો, અથવા એનું બીજું નામ છે શંખાસુર. બરાબર. એ ખાઉદરો માણસ ખાઈ જતો હતો, એ ખાઈ ગયો. બરાબર. એને મારી નાખ્યો. તો આ જે કથા હું તમને કહી રહ્યો છું એ હરિવંશ પુરાણનો રેફરન્સ છે, ત્યાં આવેલી છે. તો આ શંખ ક્યાંથી આવ્યો ને બધું, તો એનું પેટ ચીરે છે, એને મારી નાખે છે, અને એમની પાસેથી શંખ પ્રાપ્ત કરે છે. એ શંખનું નામ પાંચજન્ય. અને પાંચજન્ય શંખ ત્યાંથી તો પછી એને ગુરુજીનો પુત્ર નથી મળતો, પછી સીધો ભગવાન યમલોકમાં જાય. જેવો શંખ ફૂકે છે, આખું યમલોક ને બીજા બધા ઉપરના લોક ધ્રુજે છે. યમરાજ દોડતા દોડતા કાપતા કાપતા આવે છે. શું થયું ભગવાન, શું જોઈએ છે? મારા ગુરુજીનો પુત્ર મને આપી દો, અત્યારે ને અત્યારે જ.
આ 5 જન્ય સંઘ છે અને એ 5 જન્ય સંઘ ભગવાન અહીંયા ફૂંક્યો છે. ક્યાં? યુદ્ધભૂમિ ઉપર. શું હાલ થયા છે સામેવાળાના, અભક્તોના? ત્યાં આટલા અડધાને તો સંઘ ફૂંકાણો ને, ત્યાં અડધાને હાર્ટ એટેક આવી ગયા, સાંભળીને ત્યાં જ પૂરું. એ હૃદય વિદીર્ણ થવું મતલબ અડધાનો ત્યાં હાર્ટ એટેક આવી ગયા છે. 15મા શ્લોકની અંદર જે 5 જન્ય શ્લોકની આપણે વાત કરી, બરાબર. અને ઋષિકેશ મેઇન ફાઇટર અર્જુન છે અને એની જ ઇન્દ્રિયોને ગાઈડ કરનારા કોણ છે? સ્વયં કૃષ્ણ. યુદ્ધ જીતવા માટે ઇન્દ્રિય યોગ્ય રીતના કામ કરે બહુ મહત્વનું છે ને. તો કોણ ગાઈડ કરે છે? સ્વયં કૃષ્ણ. શું કામ ગાઈડ કરે છે? તો કે અર્જુન સંપૂર્ણ શરણાગત, જેટલી શરણાગતિ એટલી દોરવણી, બરાબર ને. યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવમ ભજામ્યહમ. તમે જેવી રીતના મને ભજો હું એવું તમને ફળ આપું. તમે મને પૂર્ણ પુરુષોત્તમ માનો તો યસ, બરાબર, હું તમારો સ્વામી બનીને તમને સેવક સ્વીકારી અને તમને રેસિપ્રોકેટ કરું. તમે એમ કહો કે ના કૃષ્ણ ભગવાન નથી, ભગવાન કે કઈ વાંધો નહીં, જવા દે ભાઈ, બરાબર. એવું એસોસિએશન આપવું કે તું મારી પાસે જ ના આવી શકે. યથા મામ પ્રપદ્યંતે, બરાબર. તો અહીંયા અર્જુન સંપૂર્ણ શરણાગત છે, ઇન્દ્રિય પ્રોપર કામ કરે છે. વાય? સ્વયં કૃષ્ણ દોરવણી આપે છે. બીજો શબ્દ છે ભીમ કર્મા વૃકોદર, જે તમે વાત કરી. દેવદત્ત નામનો શંખ છે, એની પણ આખી સ્ટોરી છે, આગળ લઈશું આપણે, બરાબર. અને ધનંજય ધનની જરૂર પડે, મરુત રાજા જે શ્રીમદ ભાગવતમમાં કન્સેપ્ટ હતો, બહુ બધા યજ્ઞ કર્યા, બરાબર. અને એ સમયે એમને ઇન્દ્ર પ્રસન્ન થયા અને બીજા દેવતાઓ પ્રસન્ન થઈ અને હિમાલય જેવું સોનાનું શિખર આપી દીધું હતું. અને યજ્ઞ કરીને પણ એ જે વાસણો ને બધું એમને પડેલું હતું. બ્રાહ્મણોને દાન આપ્યું તો એ દાન પણ બ્રાહ્મણો લઈ જવા સમર્થ નહોતા, એટલું સોનું આપ્યું હતું. તો એ બધું પડેલું હતું અને ભગવાન કૃષ્ણે કહ્યું કે આ દિશામાં આ જગ્યાએ છે, જાઓ ત્યાંથી લઈ આવો. એટલા માટે એનું નામ ધનંજય. બીજું પાર્થ સારથી શબ્દ બહુ જ મહત્વનો છે, મેઇન પોઈન્ટ છે ભાવાર્થમાં રહેલો, પાર્થ સારથી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં સારથી બનીને બેઠા છે. સારથીનું બહુ મહત્વ છે, બરાબર. અને 16 થી લઈને 18 ભાવાર્થમાં સંજય છે ભગવાનના ભક્ત છે અને ચેતવણી આપી રહ્યા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ બીજો પોઈન્ટ 20મા શ્લોકમાં છે હનુમાનજી મહારાજ સ્વયં, બરાબર. શાસ્ત્રમાં આવે છે ને પ્રભુપાદ સ્વયં સમજાવે છે કે સ્વયં હનુમાનજી મૂર્તિમન સ્વરૂપે પણ ત્યાં ઉપસ્થિત હતા. અને જયારે ભીષ્મ તીર ઉપર તીર છોડતા હતા અને કૃષ્ણને જયારે 2-3 તીર લાગ્યા ને, તો હનુમાનજી બહુ જ ગુસ્સે થઈ ગયા હતા. હનુમાનજી ઉપરથી આમ ત્રાળ નાખતા હતા, ગર્જના કરવાની તૈયારીમાં હતા. તો ત્યારે કૃષ્ણએ કહ્યું કે ભાઈ નહીં, આપણે શાંતિથી બેસો, આ વખતે આપણે કઈ કરવાનું નથી. અને હનુમાનજીની આંખો લાલ, એકદમ ગુસ્સામાં. ભગવાન કહે છે કે તમે રહેવા દો, તમારું ખાલી એક ત્રાળ તમે નાખશો ને તો આ યુદ્ધ પૂરું થઈ જશે. કારણ કે આ ત્રેતા યુગ નથી, આ તો દ્વાપર ચાલે છે. અને હનુમાનજીનું બળ અને શક્તિ કેટલી છે, બરાબર. તો આ આખો પ્રસંગ. હવે હનુમાનજી ત્યાં શું કામ ઉપસ્થિત છે? તો કે હિમાલયની તળેટીમાં અલકનંદા નામનું સરોવર, હિમાલય ઉપર અલકનંદા નામનું સરોવર, એની તળેટીમાં દ્રૌપદી મહારાણી વિહાર કરતા હતા. અને સહસ્ત્રદલ કમળ મળે છે, એક કમળ. અને એને ખ્યાલ આવે છે કે આ ઉપરથી આ કમળ આવ્યું છે. તો ભીમને કહે છે કે ભાઈ આવું કમળ મને બીજા પણ જોઈએ છે, મારે કૃષ્ણને આપવું છે, તમને 5 ભાઈઓને પણ આપવું છે, બીજા કમળ લાવી દો ને. તો ભીમ દોડતો જાય છે હિમાલય ઉપર. આજુબાજુમાં વૃક્ષો આવે તો બધા વૃક્ષો તોડી નાખે, જમીન એકદમ સાફ કરીને, બરાબર. વાયુ વેગે જાય, વાયુપુત્ર છે ને, વાયુ વેગે જાય, પણ અચાનક બ્રેક લાગે છે. શું કામ? તો કે એક ઘરડા વાનર વચ્ચે સૂતા છે, પૂંછડું વચ્ચે રાખીને, બરાબર. તો કે છે ઓ ભાઈ આ તમે સાઈડમાં લઈ લો. તો કે ભાઈ હું તો બહુ નિર્બળ છું અને મારું પૂંછડું પણ હું સાઈડમાં કરી શકું એમ નથી, તમે ઉપાડીને લઈ લો ને. ભીમ કે કઈ વાંધો નહીં, વૃદ્ધ છે ને. ભીમ ટ્રાય કરે છે ઉપાડીને, હમણાં મૂકી દઉં. ઉપાડે છે, ઉપડતું નથી. 1 વાર 2 વાર 3 વાર ટ્રાય કરે, ખબર પડી જાય કે આ નક્કી કઈક દિવ્ય પુરુષ લાગે છે. દંડવત પ્રણામ કરે છે કે તમે સામાન્ય વાનર નથી, કોણ છો? પ્રગટ થાવ. સાક્ષાત હનુમાનજી પ્રગટ થાય છે. તમારા ચેટ બોક્સ ની અંદર એટેન્ડન્સ લિંક આવી ગઈ છે, તમે લોકો ભરી શકો છો, બરાબર. તો હનુમાનજી સાક્ષાત પ્રગટ થાય છે. 2 ભાઈઓ બને વાયુપુત્ર, બરાબર. ત્યારે હનુમાનજી કહે છે કે તમારી વીરતાથી ખૂબ પ્રસન્ન છું અને મહાભારતના યુદ્ધમાં હું તમારી ગદાની અંદર મારી શક્તિ હશે, તમારી ત્રાડમાં મારી ત્રાડ હશે અને અર્જુનના રથ ઉપર બિરાજમાન થઈને હું ગાઈડન્સ આપીશ, બરાબર. હું જોઈશ, મારી જરૂર પડશે તો હું સાક્ષાત ત્યાં આવીશ. બાકી ઇનડાયરેક્ટ હું છું તમારી ગદામાં, તમારી ત્રાળમાં. એટલે ભીમ જયારે રાળ નાખે છે ને તો અડધાના હાર્ટ એટેક ત્યાં જ આવી જાય, કારણ કે એમાં હનુમાનજીની શક્તિ છે. રેડી?
નથી આવી ચેટ બોક્સ નથી માંથી? એમ પ્રભુજી. હા, ના ના મેં મૂકી છે, પણ એમાં એવું હોય કે તમારે ચેટ રિન્યુ નથી થઈ. તમે ઉપર ફરીથી 2 વખત પ્રેસ કરો ને એટલે જૂની ચેટ પાછી આવે. નથી આવી તો આ ફરીથી અમે મૂકી દીધી છે. ચાલો ડન. ઓકે, તો આ બધા પોઈન્ટ ની આપણે લોકોએ ચર્ચા કરી અને હવે મારે 2 સ્લાઇડ રન કરી અને પછી આ સેશન ને હું કન્ક્લુડ કરી દઈશ. કૃષ્ણ પ્રભુજી, એટેન્ડન્સ લિંક રહેશે છેક સુધી, બાકી હું એટેન્ડન્સ ભરીશ તો બહાર નીકળી જઈશ, ફરી તમારે મને લેવી પડશે અંદર. તો લાસ્ટ સુધી રાહ ટેક સુધી રહેશે. હા, તો પછી સેશન પતે પછી હું એટેન્ડન્સ ભરીશ. ડન ડન. ઓકે, તો આ બધી ડિસ્કશન આપણે કરી. માધવ, દિવ્ય શંખ, રથ, બરાબર, કપિધ્વજ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સોરી પ્રભુજી, આ સાધના ચાર્ટ આવ્યો છે. સાધના ચાર્ટ આવ્યો પ્રભુજી. સાધના ચાર્ટ ખુલે છે, હું આપું છું થોડી વાર, મને સેશન કન્ક્લુડ કરી દેવા દો, તમે વેઇટ કરો. ઓકે, તો હવે આ વૈષ્ણવ વાંચ તમે વાંચો. ચલો તમે લોકો આ રીડ કરો પ્રભુપાદનું સ્ટેટમેન્ટ. ત્યાં સુધીમાં હું તમારા માટે લેતો આવું ક્યાંકથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાંચો વાંચો વાંચો. તો લડાઈના સિદ્ધાંતમાં અર્જુન કૃષ્ણ માટે લડી રહ્યા છે. તો અગાઉના લડાઈ આચાર્ય હનુમાનજીને અનુસરે છે, તેથી તેને હનુમાન સાથે પોતાના ધ્વજ દર્શાવ્યો છે કે હનુમાનજી વજ્ર ગજે કૃપા કરીને મારી મદદ કરો. આ વૈષ્ણવ વાત છે. હું અહીં ભગવાન કૃષ્ણ માટે લડવા આવ્યો છું. તમે પણ પ્રભુ માટે લડવા કૃપા કરીને મને મદદ કરો. આ વિચાર છે કપિધ્વજ. હરે કૃષ્ણ. સૌથી ઇમ્પોર્ટન્ટ આની અંદર એક મેસેજ છુપાયેલો છે. ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયની જે ફિલોસોફી છે એ કઈ? દાસાનું દાસાનું દાસ. આપણો મૂળ આ હોવો જોઈએ. અર્જુનનો મૂળ શું છે? અર્જુનનો મૂળ કે ભાઈ ભગવાનના પરમ ભક્ત હનુમાનજીના શરણમાં જઈને કે છે કે ભાઈ તમે મને શક્તિ આપો, તમે ભગવાનની સેવા કરી છે ને, મને પણ એવી શક્તિ આપો. આપણો મૂળ શું છે? આપણે આ ભક્તિ શાસ્ત્રીના ક્લાસ લઈએ છીએ, તમે એટેન્ડ કરો છો. મૂળ શું હોવો જોઈએ? બરાબર. તો મારે તો મારા ગુરુ મહારાજ, એમના ગુરુ, અરે મારા ગુરુ મહારાજના પણ શિષ્ય નામાનિષ્ઠા પ્રભુ, મારે એમની સેવા કરવી છે, મને શક્તિ આપો. બરાબર. ડાયરેક્ટ કૃષ્ણની સેવા કરવા માટે આપણે સમર્થ નથી. બરાબર. તો આપણો આ મૂળ છે શું? આને જ વૈષ્ણવવાદ કીધો છે. બરાબર. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે બરાબર ભગવાનના ભક્તોની સેવા કરવી. સ્વયં શિવજી કે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ તસ્માત પરતરમ દેવી તદિયાનામ સમર્ચનમ. બરાબર. ભગવાન વિષ્ણુના ભક્તોની સેવા સર્વ. તેથી વૈષ્ણવની કોઈ પણ પ્રવૃત્તિ તેઓએ હંમેશા અગાઉના આચાર્યને પ્રાર્થના કરવી જોઈએ. કૃપા કરીને મને મદદ કરો, કૃપા કરીને મને મદદ કરો. આ છે વૈષ્ણવ. હંમેશા પોતાને લાચાર માને છે અને અગાઉના આચાર્ય પાસેથી મદદની ભીખ માંગે છે. બેગિંગ હેલ્પ ફ્રોમ ધ પ્રીવિયસ આચાર્ય. આ બહુ જ મહત્વનું છે. આ આપણે મૂળ અર્જુન જેવો મૂળ આપણો ભગવદ્ ગીતા સમજવા માટે હોવો જોઈએ. ભગવદ્ ગીતા 1.20 લંડન જુલાઈ 17, 1973. ઓકે, 2 મિશન છે. ભક્તોને રક્ષણ આપવા માટે જ નહીં પણ રાક્ષસોને મારવા માટે પણ. તેથી કૃષ્ણના ભક્તોને બંને રીતે તાલીમ આપવી જોઈએ. માત્ર ભક્તોને રક્ષણ આપવા માટે, એમને પ્રોત્સાહિત આપવા માટે જ નહીં, જરૂર હોય તો રાક્ષસોને મારવા માટે પણ તૈયાર કરવા પડે છે. ધેટ ઇઝ વૈષ્ણવવાદ. આવું ખાલી પ્રભુપાદ જ લખી શકે છે અને એ જ બોલી શકે છે. વૈષ્ણવ એટલે શું છે? જરૂર પડે તો શસ્ત્ર હાથમાં લઈ શકાય ને. ભગવદ્ ગીતા 1.67 લંડન જુલાઈ 11, 1973 શ્રીલ પ્રભુપાદે કહ્યું છે કે જરૂર પડે તો શસ્ત્ર લેવા પડે ભગવાનની પ્રસન્નતા માટે, ભક્તોના રક્ષણ માટે. એવું નથી બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ ચાલતું નથી. બરાબર. બહુ જ ક્લિયર છે. ઓકે, તો આ અવતરણનો દુરુપયોગ કરવાની રીતો ધ્યાનમાં લો. આ તમારું હોમવર્ક છે. તમે એવું જોવો કે તમને ક્યાં એવું લાગે છે કે આ સ્ટેટમેન્ટનો દુરુપયોગ થાય. કયો સ્ટેટમેન્ટ આગળ પ્રભુપાદે આપ્યું તે કે વૈષ્ણવોએ હાથમાં જરૂર પડે ત્યારે શસ્ત્રો પણ લેવા જોઈએ. બરાબર. વૈષ્ણવે બધી જગ્યાએ અહિંસાવાદી બનવું એ શક્ય નથી અને યોગ્ય નથી. આ સ્ટેટમેન્ટનો દુરુપયોગ કેવી રીતના થાય, આ તમારું હોમવર્ક છે. આના ઉપરના તમારે નોટ બનાવીને લખી અને આવતી વખતે મને મોકલવાના નથી, તમારે પ્રેઝન્ટ કરવાના છે બોલીને. ડન. ઓકે, આ દુરુપયોગના પરિણામોની તમારે ચર્ચા અને રિઝલ્ટ શું આવી શકે. બરાબર. તો આ તમારે નેક્સ્ટ સેશનમાં પ્રેઝન્ટ કરવાનું રહેશે. સામાન્ય રીતે વૈષ્ણવ અહિંસક હોય છે. અર્જુનજીની જેમ જ શરૂઆતમાં એવો અહિંસક હતા ને. અર્જુને કહ્યું ભગવાન લડાઈનો શું ફાયદો, રહેવા દો ને, જોડી દો ને આ બધાને. કૃષ્ણ એમ કે છે કે નહીં, હિંસા તો કરવી પડશે. અહિંસા મદદ તારી નહીં કરે. તું હિંસક બન, બધાને મારી નાખ, કારણ કે હું ઈચ્છું છું. આ સ્ટેટમેન્ટનો દુરુપયોગ કેવી રીતના થાય?
બરાબર. તેથી જો કૃષ્ણ ઈચ્છે તો આપણે હિંસક બનવા માટે તૈયાર થઈએ. તેથી જેઓ કૃષ્ણના ભક્તો છે તેમને બંને રીતે પ્રક્ષિત થવું જોઈએ, તેઓએ તૈયાર રહેવું જોઈએ, પરંતુ સામાન્ય રીતે બિનજરૂરી રીતે હિંસક બનવાનો કોઈ પ્રશ્ન નથી. ભગવદ્ ગીતા 1.20 લંડન જુલાઈ 70 1973 શીલ પ્રભુપાદ દ્વારા અપાયેલું સ્ટેટમેન્ટ છે. ખૂબ જ સુંદર છે. આવું એ જ બોલી શકે કોણ? ભગવાનના શુદ્ધ ભક્ત પરમ ભક્ત હોય. બાકી કોઈ આવા સ્ટેટમેન્ટ નથી આપ્યા. બરાબર. બધા અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો ધર્મ, પણ હિંસાની જરૂર પડે તો કરવી પડે. હનુમાનજીએ કરી છે, ભગવાનના પરમ ભક્તોએ કરી છે, અર્જુનજીએ કરી છે, જ્યાં જરૂર પડે ત્યાં. બરાબર ને? પણ એનો દુરુપયોગ કરવો જોઈએ નહીં. વિદ્યાર્થીઓ શાસ્ત્રના જ્ઞાન અર્થઘટન, મૂલ્યાંકન, એપ્લિકેશનમાં નૈતિકતા. ઓકે, આના ઉપર તો આપણે ચર્ચા કરી લીધી છે. અને હવે 21મો 22મો શ્લોક છે ને, એમાં અર્જુન ભગવાનને કહે છે કે રથને વચ્ચે લઈ લો. હવે તમારે આના ઉપર પણ ચર્ચા આપણે કરવાની છે કે અર્જુન કૃષ્ણને રથ વચ્ચે લઈ જવાનું કહે છે, એનું કારણ શું? આ બીજું હોમવર્ક. પેલું હોમવર્ક તમને ખ્યાલ આવી ગયો, 2 હોમવર્ક થયા તમારા. ઓકે, એક તો ઓલા સ્ટેટમેન્ટ નો દુરુપયોગ, અને બીજું અર્જુન શું કામ એમ કે છે કે રથને વચ્ચે લઈ જવું, શું કરવાના છે. બરાબર. તો આજે આપણે બધી ચર્ચા કરી. દુર્યોધનના મુર્શિદગીરીના પોઈન્ટ આગળ જોયા આપણે, દ્રોણાચાર્યનું બ્રાહ્મણ તરીકેનો ઉદાર સ્વભાવ, હનુમાનજીના ધ્વજને દર્શાવવાની સુસંગતતા, શું કામ હનુમાનજી છે, મૂળ શું છે એની પાછળનો, અને અર્જુનજી ભગવાનને આદેશ આપે છે ભક્ત વત્સલ ભગવાન શ્રી કૃષ્ણ. શીલ પ્રભુપાદજીના મૂળ અને મિશનના પાસાઓની આપણે ગયા સેશનમાં ચર્ચા કરી હતી. જો કોઈ વ્યક્તિ ભગવદ ગીતામાંથી કૃષ્ણને સમજે છે અને કૃષ્ણ ભાવનામાં સ્થિત થઈ જાય છે, પોતાની જાતને ભક્તિમય સેવામાં જોડે છે, તો તે વૈદિક સાહિત્ય દ્વારા પ્રદાન કરવામાં આવેલા જ્ઞાનની સર્વોચ્ચ પૂર્ણતા પર પહોંચી ગયો છે. ભગવદ ગીતા 16.24 purport by શીલ પ્રભુપાદ. બરાબર. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે આ બધા સ્ટેટમેન્ટ. કોઈ વ્યક્તિ ભગવદ ગીતામાં દર્શાવેલા સિદ્ધાંતોને અપનાવે તો તે પોતાનું જીવન સંપૂર્ણ બનાવી શકે છે. બીજે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. જીવનની તમામ સમસ્યાઓનો કાયમી ઉકેલ છે ભગવદ ગીતામાં. સમગ્ર ભગવદ ગીતાનો સરવાળો અને પદાર્થ તરીકે છે. બરાબર. શીલ પ્રભુપાદ કી જય. ઓકે, બધા ખૂબ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. ધન્યવાદ. સમય કરતા પણ વધારે સમય લેવો પડે એવું, ઘણા બધા અલગ અલગ કન્સેપ્ટ ચર્ચાઓમાં તમે ઘણા બધો સમય આપણે બધા લઈએ છીએ, તો એના માટે ક્ષમા ચાહું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. એટેન્ડન્સ લિંક જ હું શોધી રહ્યો છું માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. જે તમે પેલી સ્લાઇડ પાછી કરશો પ્રભુજી, જે હોમવર્ક વાળી હતી એ? ચાલો, હું એ જ કહેવાની હતી કે હોમવર્કમાં એટેન્ડન્સ લિંક તમારા ચેટ બોક્સમાં ફરીથી મેં શેર કરી છે. બરાબર. હોમવર્કમાં 2 છે. બરાબર, કે ભગવાનના ભક્તો બરાબર એ અહિંસક અને હિંસક 2 રીતના તૈયાર થવું પડે. તો આ સ્ટેટમેન્ટ નો કઈ રીતના દુરુપયોગ થઈ શકે, આપેલું. બરાબર છે. અને બીજું હોમવર્ક એ છે કે અર્જુને ભગવાને કહ્યું કે હે અચ્યુત, રથને વચ્ચે લઈ લો. અહીંયા અચ્યુત શબ્દનો અર્થ લેવલ 1, 2, 3 માં ના આવ્યો હોય એ અર્થ તમારે આપવાનું છે સમજવાની દ્રષ્ટિએ. અને શું કામ ભગવાને કીધું કે વચ્ચે રથ લઈ લો, આની પાછળનો અર્જુનનો પ્લાન શું છે. સમજાઈ ગયા 2 હોમવર્ક? કે હવે સ્લાઇડ પાછી ઓપન કરવાની જરૂર છે? નથી ને? એટલે 2 હોમવર્ક છે. એના સિવાયના તમારે શ્લોક રીડ કરવાના છે 21 થી લઈને 46 સુધીના. બરાબર. અને એમાં હું તમને અત્યારથી કહી દઉં છું, 40મા શ્લોકમાં સ્ત્રી વિશેનું જે સ્ટેટમેન્ટ આવે છે કે સ્ત્રીઓ બહુ બુદ્ધિશાળી નથી. ભાવાર્થમાં એ બધા માતાજીઓ આમ મારી સામે ડોળા કાઢીને જોશે હમણાં, પણ પ્રભુપાદનું તાત્પર્ય છે